ભાઈ કહેશો ત્યારે શરૂ કરી દઈશું નીરજભાઈ. હું ચાલુ જ કરું છું. પેલું આપણે ફેસબુક ઉપર જસ્ટ 2 મિનિટ છે થોડું કનેક્ટ થાય છે. ઓકે વિપુલભાઈ. મિત્રો, અચુભાઈની સ્વાધ્યાય પીઠ નીચે તમારું દરેકનું સ્વાગત છે. આજની બેઠક એક જુદા પ્રકારની આપણે માટે રહેવાની છે. ધ થિંગ્સ ધેટ વી લોસ્ટ. અહીંયા થિંગ્સ એટલે ચીજ, વસ્તુની વાત કરી છે. પણ આજે દુનિયા આખીનું જે ચિત્ર દેખાય છે એમાં માણસાઈ પણ ખોવાઈ ગઈ એવું લાગે છે. અને માણસાઈને ચીજમાં મૂકવી કે નહીં એ સવાલ બહુ અઘરો છે. કે આજના વક્તા આપણા પોતાના જ છે. હચુભાઈની સ્વાધ્યાય પીઠમાં આપણા સાથીદાર છે. નીરજભાઈ એમનો પરિચય આપશે અને આ જ્યોતિ પટેલની નવલકથાનું વાંચન પણ નીરજભાઈએ કર્યું છે. એટલે નીરજભાઈ એની માંડણી કરીને રૂપાલીબેનનો પરિચય આપશે એ બધી જ રીતે યોગ્ય છે. કે આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ અને હું નીરજભાઈને વિનંતી કરું કે માંડણી પણ કરે અને રૂપાલીબેનનો પરિચય પણ આપે. નીરજભાઈ. થેન્ક યુ વિપુલભાઈ. તમે મને માંડણી કરવાનું કીધું પણ થોડુંક અઘરું કામ છે. આ જે પુસ્તક વિશે આપણે આજે વાત કરીએ છીએ, ધ થિંગ્સ ધેટ વી લોસ્ટ, એમની પુસ્તક વિશે મને લાગે છે જાજી વાત હું રૂપાલીબેનને કરવા દઉં, પણ મેં વાંચ્યું છે, ખૂબ ગમ્યું છે. આપણામાંથી ઘણા બધા ગુજરાતીઓ જે આફ્રિકાથી આવ્યા છે, અહીંયા આવીને કે ભારતથી આવીને અહીંયા વસ્યા છે, એ ક્યાંક ને ક્યાંક એમાં જોડાણ, પોતાનું જોડાણ માણી શકે એમ છે. કેટલાક ફેમિલીના અંગત તાણાવાણાઓ એમાં સારી રીતે વણી લીધેલા છે. એટલે ખૂબ એક ડાયસ્પોરિક, ખરા અર્થમાં જેને કહી શકાય કે ડાયસ્પોરિક પુસ્તક છે, એવું આ પુસ્તક તૈયાર થયું છે. અને ખૂબ વાંચવું ગમે એવું છે, માણી શકાય એવું છે. અને ઘણી રીતે અંગત રીતે પણ એમાં કનેક્ટ થઈ શકાયું છે મારાથી. એ રીતે એક ઉમદા પુસ્તકની વાત આજે આપણી સામે રૂપાલીબેન કરશે. વિપુલભાઈ મને કીધું કે તમે રૂપાલીબેનનો પરિચય આપો, તો ડોક્ટર રૂપાલી બર્કનો પરિચય હું કેવી રીતે આપું? મારો સૌથી પહેલો પરિચય એમની જોડે એક શિક્ષક અને ગુરુ તરીકેનો છે. તેઓ મારા અંગ્રેજીના પ્રોફેસર હતા કોલેજમાં. સહજાનંદ વાણિજ્ય મહાવિદ્યાલયમાં તેઓ ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટના હેડ છે અને ઇંગ્લિશના પ્રોફેસર છે. એ ઉપરાંત તેઓ એક સારા અનુવાદક છે, વિવેચક છે, વિચારક છે, ખૂબ બધું વાંચે છે અને ખૂબ બધું લખે પણ છે. તેમણે કેટલા અભ્યાસ લેખો આપણને આપ્યા છે, એમાંના કેટલાક સાહિત્ય વિવેચનો પણ સારા એમણે કર્યા છે. આ વિવેચનો, અભ્યાસ લેખો આપણે ઓપિનિયનમાં વારંવાર વાંચીએ છીએ, અનુવાદો પણ એમના ઓપિનિયનમાં વારંવાર વાંચીએ છીએ. એ સિવાય પણ ઇન્ડિયન લિટરેચર છે, મ્યુઝ ઇન્ડિયા છે, એવા ઘણી જર્નલોમાં એમના આ લેખો પ્રકાશિત થયા છે. તેમના ઘણા અનુવાદો સારા કવિતાના, લેખોના, સાહિત્યના આપણે માણ્યા છે. તેમના ખાસ કરીને દલિત અને આદિવાસી લેખકોના અનુવાદોના, સંપાદનોના પુસ્તક રૂપે પણ પ્રકાશિત થયા છે. તેમણે ક્યુબેક ડિક્લેરેશનનો ગુજરાતી અને હિન્દીમાં અનુવાદ કર્યો હતો, જે પેન ઇન્ટરનેશનલની વેબસાઇટ ઉપર મૂકવામાં આવ્યો છે.
તો આવા એક ઉમદા વ્યક્તિ આજે આપણી પાસે છે અહીંયા આગળ, એ આપણું સૌભાગ્ય છે. હું રૂપાલીબેનને કહું કે તેઓ આવે અને હવે એમની વાત એમની સામે મૂકે. થેન્ક યુ મેમ. થેન્ક યુ નીરજ સો મચ ફોર ધેટ લવલી ઇન્ટ્રોડક્શન. હું પણ વર્ષો પહેલા જ્યારે તું વિદ્યાર્થી હતો એ જમાનામાં પહોંચી ગઈ અને આટલું પ્લેઝન્ટ કોઇન્સિડન્સ ધેટ યુ વુડ ઇન્ટ્રોડ્યુસ મી. આઈ ફીલ સો ગુડ. મારી પાસે 45 નીરજ સોરી, તમે Okay. ફોર અ સેકન્ડ ફ્રોઝ, એટલે તમે બોલ્યા ને 45 પછી કઈ સંભળાવ્યું નથી. I have 45 minutes. Shall I keep it to 45 minutes? તમે તમારો સમય લો તમારી રીતે, ચોક્કસ. Okay. સૌ પ્રથમ તો આદરણીય વિપુલભાઈ, પંચમભાઈ, પ્રિય અને આપ સૌ જે હાજર છું તે સર્વને આ જે નવલકથા છે જ્યોતિ પટેલની ધ થિંગ્સ ધેટ વી લોસ્ટ, આ એકચ્યુઅલી એક કમિશન્ડ ટોક છે અને કમિશન્ડ ટોક રાઇટિંગ હોય એ બહુ મોટા પ્રિવિલેજ છે. મને વિપુલભાઈએ પહેલા આમ ઈમેલ કર્યો કે એક પુસ્તક છે, મારે તમને પુસ્તક મોકલવું છે. તો મેં કે વરસાદ ઓછો થાય તો હું બુકશોપમાં જઈને એ ખરીદીને હું તમને મોકલું. તો મેં એમને કહું કે હું એમેઝોન પરથી મંગાવી લઈશ એ પુસ્તક, કેમ કે આપણે જાણીએ છીએ કે એક રીતે ખાસ કરીને મેન્ટલ સેવા જેવું છે, પોતે વાંચી રહ્યા હોય તો એના વિશેની વાત કરે. તો એમણે કહ્યું કે ના, હું જ તમને મોકલી આપું છું. અને આઈ એમ સો થેન્કફુલ ટુ આદરણીય વિપુલભાઈ કે એમણે આ પુસ્તક મને મોકલી આપ્યું. ત્યાં સુધી મને ખબર નથી વોટ ઇઝ કમિંગ, એટલે મેન્ટર માન્યા છે તો ગુરુ પણ છે. તો પછી એમણે કહ્યું કે તમારે આના ઉપર બોલવું પડશે. તો પછી સારું, પછી આ વાંચવાનું મેં ચાલુ કર્યું અને નીરજે કહ્યું, વિપુલભાઈ કીધું એમણે પણ વાંચી કે નીરજ પણ વાંચી રહ્યો છે. પુસ્તક ખરેખર તમને છે ને અંદર આમ એક વોલ્ટે છે, એમ તમને અંદર ખેંચી લે છે એક મેગ્નેટની જેમ. 400 પાનાનું પુસ્તક, મારા નોકરી ને ઘરની જવાબદારી, અન્ય બીજા બધા અસાઇનમેન્ટ્સ વચ્ચે મને એમ હતું કે આ કેમ પૂરું થશે. પણ હું તમારા બધા આગળ કબૂલ કરવા માંગુ છું કે હું છેલ્લા 21 દિવસથી લગાતાર 24/7 આઈ હેવ બીન વિથ ધ બુક. એટલે પુસ્તક છે ને મારી અંદર ઘર કરી ગયું છે. એટલે નીરજ જ્યારે કહે છે, અથવા આપ બધા જે ડાયસ્પોરિક આઈડેન્ટિટી ધરાવનાર છો, જ્યારે તમે એમ કહો છો કે આની સાથે આઈડેન્ટિફાઈ થઈ શકે છે, પણ હું એ આઈડેન્ટિટી નહીં ધરાવતા હોવા છતાં પણ હું એ રીતે એટલી અંદર આઈ એમ ડ્રોન ઇન that even I am able to identify. That is the power of Jyoti Patel's expression. હવે આપણે જો વાત કરીએ તો પહેલું નીરજ, પહેલી સ્લાઇડ છે ને કવર ટાઇટલ વાળી, એમાં આપણે જોઈશું કે એનું કવર ટાઇટલ છે અને જ્યોતિ પટેલનો ફોટો છે. આપણે લેખકને ફોટાથી પણ ફેસ આઈડેન્ટિટી પણ, આપણી ફેસ રેકોગ્નિશન પણ જરૂરી છે. સો શી ઇઝ અ વેરી અટ્રેક્ટિવ યંગ લેડી. અને આ રહ્યા જ્યોતિ પટેલ. અને એમને આ એમનું પુસ્તક છે, એમાં એવું છે કે એમણે ક્રિએટિવ રાઇટિંગનો કોર્સ કરેલો હતો, જેમાંથી એમને આ જે મરકી બુક્સ છે એ લોકો એક કોમ્પિટિશન બહાર પાડે છે નવોદિત લેખકો માટે, ડેબ્યુ રાઇટર્સ. અને એ કોમ્પિટિશનમાં એમણે ભાગ લીધો અને એમની આ જે મેન્યુસ્ક્રિપ્ટ, ટાઇપસ્ક્રિપ્ટ જે છે તે પસંદ થઈ, ઇનામ મળ્યું. એટલે એ લોકોની ડીલ એવી હોય કે તમને ઇનામ રૂપે શું મળે તો અમે તમારું પુસ્તક પબ્લિશ કરીએ. So it was, it is a big credit and a big achievement that this is a book. એમણે એમના પેલા 4 ચેનલ વાળા ઇન્ટરવ્યુમાં એવું કહ્યું છે કે મેં હજુ કોઈ એજન્ટને અપ્રોચ કરું
એ પહેલા ધીસ હેપન. તો એમના જે ટીચર્સ છે એમણે એમનામાં બહુ વિશ્વાસ મૂકેલો કે વન ડે યુ આર ગોઈંગ ટુ બી અ રાઇટર. અને પછી આ જે થયું એટલે એ રીતે પણ આપણે જોઈએ કે બહુ મજબૂત લેખન છે કે સ્પર્ધામાં તમે વિચાર કરો કે યુકેમાં કેટલા બધા સ્પર્ધકો હશે, એમાંથી she has stood the test of quality and of standard. So we congratulate her for this achievement. હવે આ જે નવલકથા છે એ 372 પેજીસ 372 પાનાની છે અને 12 જાન્યુઆરી 2023માં એ પબ્લિશ થઈ. એની કિંમત છે ઓલમોસ્ટ 17 પાઉન્ડ. એટલે એ બધી રીતે એક બહુ માતબર પબ્લિકેશન છે, હાર્ડ બાઉન્ડ છે. તમે જોઈ શકો છો બહુ જ આકર્ષક છે. નીરજ, કેન વી હેવ સ્લાઇડ 2 પ્લીઝ? હા, હવે આ જે આપણે બતાવે છે ને એમાં સ્ટ્રક્ચર અને ટાઈમલાઈન મેં જરા દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે કે મેં પ્રોલોગ વચ્ચે રાખ્યો છે. પ્રોલોગ છે અને પછી તમે જુઓ છો કે ચેપ્ટર્સના ક્રોનોલોજીકલી નથી મૂક્યા નંબર, પણ આ તરફ તમે જુઓ ડાબી તરફ તો ચેપ્ટર 7 થી ચેપ્ટર 30 છે ને એની તમે ડેટ્સ જોશો તો માર્ચ 1979 થી જૂન 1998 એમ કરીને છે. આ તરફ જોશો જમણી સાઈડે તો ચેપ્ટર 9 થી લઈને ચેપ્ટર 32 વચ્ચે વચ્ચે ઇરેગ્યુલર નંબર્સ વાળા, અને એના ટાઈમલાઈન છે સપ્ટેમ્બર 2005 થી જાન્યુઆરી 2018. હવે આમાં એવું છે કે જે પ્રોલોગ છે, વોટ ઇઝ અ પ્રોલોગ? પ્રોલોગ ઇઝ અ ટર્મ, એ શબ્દ છે જે ગ્રીક શબ્દ પ્રોલોગસ પરથી આવ્યો છે કે પ્રોલોગસ એટલે કે બિફોર ધ વર્ડ. હવે પ્રોલોગ એ જે નેરેટિવ હોય, જે મુખ્ય ટેક્સ્ટ છે, પાઠ છે, એની પહેલા આવતું હોય છે અને એ મુખ્ય પાઠ કરતા ટૂંકું હોવું જોઈએ. અમુક ફકરા કે અમુક પાનાનું એ હોઈ શકે. તો પ્રોલોગનું કામ શું છે? આમ તો કોઈ પણ પુસ્તકમાં અને કોઈ પણ સાહિત્યિક કૃતિમાં પ્રોલોગ હોઈ શકે, પણ સૌથી વધારે એનો ઉપયોગ ફિક્શનમાં એટલે કે ગદ્યમાં થયો છે, લિટરેચરમાં. હવે એનો પર્પસ શું છે કે એમાં જે લેખક છે એ આખું જે કામ છે, કૃતિ છે, એના વિશેની એક તમને બેકગ્રાઉન્ડ આપે છે, એના વિશેની ઇમ્પોર્ટન્ટ માહિતી આપે છે. અને એક પ્રકારે જેમ આપણે હમણાં કહ્યું કે ભાઈ નીરજ માંડણી કરશે, એમ માંડણી કરે છે કે આ બુકમાં તમે યુ આર ટુ એક્સપેક્ટ ધીસ. હવે ઓબ્વિયસ છે એ સમરી નથી કે તમને સમગ્ર બધું કહી દે, જેમ આપણે ન્યૂઝપેપરમાં હોય છે કે હેડલાઇન પછી લીડ આવે, એવું નથી. પણ એ એવી રીતે તમને જેવી કળા લેખકની, તો એવી રીતે તમને ઇન્સિડન્ટ્સ અને ઇવેન્ટ્સ ગૂંથીને મૂકી આપે કે જેથી તમને એમાં વાચક તરીકે રસ જાગે. હવે જેટલું વધારે ઇમ્પ્રેસિવલી, ઇફેક્ટિવલી પ્રોલોગ લખાયો હોય એટલું આપણે સમજવાનું કે આપણને પુસ્તક એટલું રસપ્રદ લાગશે. અને આમાં એવું જ થાય છે, તમે પ્રોલોગ વાંચો તો મતલબ એવું થાય કે હું હવે ક્યારે આગળ વધીને વાંચું, કે એટલા બધા ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ્સ છે, વચ્ચે વચ્ચે ગેપ્સ છે. સો યુ વોન્ટ ટુ હરી થ્રુ ધ નોવલ ટુ ગેટ એન આઈડિયા કે આ વચ્ચેની ગેપ્સ છે એમાં શું થયું હશે, આ વાર્તા કેવી રીતે આગળ વધી હશે. એટલે એ એક છે. ને તમે જોઈ શકો છો કે એમણે મહિનો અને વર્ષ બેય મૂકેલા છે. ને તમે વિચાર કરી શકો છો કે કેટલું મેટિક્યુલસ પ્લાનિંગ કર્યું છે જ્યોતિ પટેલે. This is a novel for which we can call her an architect of the novel because she has very meticulously planned the structure. આમ એવું નથી કે આમ નામ લખ્યું છે, કેમ કે તમે જ્યારે જોશો આના કારણે શું થાય છે, જેમ આગળ આપણે એક સ્લાઇડમાં જોઈશું, મેં અમુક રિવ્યુઝ અને ઇન્ટરવ્યુઝની માહિતી મૂકેલી છે કે રિવ્યુઅર્સે એવું કહ્યું છે કે આ નોવેલમાં સતત બેક એન્ડ ફોર્થ જાય છે સ્ટોરી, અને એ સતત બેક એન્ડ ફોર્થ જાય છે તો એમણે પાછું કેવું કર્યું છે કે આમ એ બહુ મોનોટોનસલી નહીં કે આમ જીક્સો પઝલ હોય તો એમાંથી વચ્ચેનું આમ કાઢી નાખેલું હોય બ્લોક, અને એવી રીતે નથી. એટલે એમણે શું કર્યું છે કે વાચક બહુ કાળજી લીધી છે વાચકની કે એ મેઝ ઓફ ટાઈમ, એનું જે ભૂલામણી છે સમયની, એમાં એ ખોવાઈ ના જાય વાચક. એટલે એમણે મહિનો અને તારીખ આપી છે.
એટલે આપણને પણ શું થાય કે ધારો કે તમે જુઓ ચેપ્ટર 1 છે એ જુલાઈ 2017 છે, એન્ડ ધેન ઇટ ગોઝ સળંગ જાય છે ચેપ્ટર 6 સુધી ઓગસ્ટ 2017, અને પછી એકાએક ચેપ્ટર 7 માં તમને લઈ જાય છે માર્ચ 1979 માં. તો જો આપણે આવું લખ્યું ના હોય તો વાચક તરીકે we would not be able to put our finger on the time, કારણ કે નોવેલ જે છે ને એ લિનિયર પ્રોગ્રેશન આમ નથી, એક મહિના પછી બીજો મહિનો, એક વર્ષ પછી બીજું વર્ષ, એવું નથી. એટલે આ જે છે એ ફ્લેશબેક છે. એટલે જે આપણે ચેપ્ટર 9 to 32 જોઈએ છે એમાં જ્યાં જ્યાં આપણને એમ લાગે ને કે મિસિંગ લિંક્સ છે, કે આપણા મનમાં પ્રશ્ન થાય ને કે આ કોણ અથવા આવું કેમ, ને તરત બીજા ચેપ્ટરમાં પેલા ફ્લેશબેકમાં લઈ જાય છે ને એમાં આપણને આખી વાત ખબર પડી જાય છે. એટલે મને તો આ પણ બહુ જ ઇમ્પ્રેસિવ લાગ્યું. ધ વે શી હેઝ સ્ટ્રક્ચર્ડ હર નોવેલ ઇઝ રિયલી વેરી ઇમ્પ્રેસિવ. અને બાકી તો જે આના કારણે અને જે રીતે એમણે વાર્તાને આગળ વધારી છે એના કારણે આપણે કહી શકીએ કે આ નવલકથા બહુ જ ડેન્સ છે, ડેન્સ એકદમ, એટલી બધી વજનદાર અને એટલી બધી આંટીઘૂંટી વાળી છે કે તમને ખરેખર એક વાચક તરીકે ચેલેન્જ થઈ જાય. there are many layers not only of events but also of concepts and of the different walks of life જે આપણે કરતા હોઈએ છીએ. એટલે એમાં જો ઇતિહાસ છે, ભૂગોળ છે, ટેકનોલોજી છે, કલ્ચર, સોશિયોલોજી, ફિલોસોફી, સાયકોલોજી, પોલિટિક્સ, આ બધું જ અંદર કમ્બાઈન્ડ છે. આમ તો આપણે જો રસશાસ્ત્રની રીતે કહેવા જઈએ ને તો 9 રસ આમાં આપણને જોવા મળે છે, બધા જ રસો છે. હું આગળ જ્યારે વાત કરીશ તો મેં એવું કર્યું છે કે જે લેખિકા છે આ છે ને આ મારો ટોક બી હાઇબ્રિડ છે, અને આપણે હાઇબ્રિડ આઈડેન્ટિટી વિશે વાત કરવાના છે, ડાયસ્પોરિક આઈડેન્ટિટી. તો હાઇબ્રિડ એટલા માટે કે અંગ્રેજી નવલકથાની વાત હું ગુજરાતીમાં કરવાની છું, અને કારણ કે અંગ્રેજીમાં છે તો લેખિકાનું જે એનું પોત છે એમનું લખાણનું, મને એમ થયું કે હું આખું પેરાફ્રેઝ કરીને ટ્રાન્સલેટ કરીને ગુજરાતીમાં કહું એના કરતા પેસેજીસ અમુક વાંચીશ તો આપણને બધાને મજા આવશે. આઈ વુડ ઓલ્સો લાઈક ટુ રીવિઝિટ ધ નોવેલ ઇન ધેટ સેન્સ. હવે આપણે નેરેટિવ સ્ટાઇલ જે છે, જે કથા કહેવાની રીત છે, એને આમ અંગ્રેજીમાં તો અમે ભણેલા છે એટલે એ એક્સ્ટ્રા ડાયજેટિક આ એની નેરેટિવ સ્ટાઇલ છે. એક્સ્ટ્રા ડાયજેટિક એટલે ફર્સ્ટ પર્સનમાં એમણે નથી લખ્યું. આપણે આગળ જોઈશું કે આમ જોવા જાવ તો નવલકથા ઓટોબાયોગ્રાફિકલ છે, પણ એમાં આપણને એમ લાગે કે જ્યોતિ પટેલ ઇઝ અવની, who is the central character. In a way she is અવની, પણ એમણે ઓટોબાયોગ્રાફિકલ ન થઈ જાય પૂરેપૂરું, કારણ કે પછી તો કોઈ અર્થ નથી. એમણે શું કર્યું છે, પોતાને ડિસ્ટન્સ કરીને એમણે નિક જે પાત્ર બનાવ્યું છે, જે પોતાનો દીકરો બતાવ્યો છે નવલકથામાં, એ નિક દ્વારા ખરેખર આમ એમની સ્ટોરી કરી છે, ને આમ પાછું જુઓ તો અવની મારફતે પણ એમની સ્ટોરી છે. એટલે એમાં કારણ કે શું છે કે 1979 થી 2018 નું ઇંગ્લેન્ડ અને બ્રિટન એ એમણે કવર કર્યું છે. એટલા માટે આમ જોવા જાવ તો ઇટ્સ અ 2 જનરેશનલ, અને એના પહેલા થોડા 15 વર્ષ ઉમેરો તો 3 જનરેશનલ સ્ટોરી છે, અવની's પેરેન્ટ્સ એન્ડ ધેન અવની એન્ડ ધેન નિક. એટલે એક આ વાત છે. હવે નીરજ આપણે થર્ડ સ્લાઇડ, કેરેક્ટર ચાર્ટ. આ કેરેક્ટર ચાર્ટ છે એમાં મેં છે ને આમ મુખ્ય બધા લીધા છે, બીજા નાના કેરેક્ટર્સ ઘણા છે પણ આ બધાનું નાનો મોટો ફાળો છે. એમાં સૌથી પહેલા છે અવની હેરિસન. તમે જુઓ, એ આપણે એમ કહીએ છીએ કે ડાયસ્પોરિક આઈડેન્ટિટી એ હાઇફનેટેડ આઈડેન્ટિટી છે. એટલે આમ આપણે જ્યોતિ પટેલને જોઈએ તેમ કે બ્રિટિશ એશિયન અથવા પછી બ્રિટિશ ઇન્ડિયન, અને પછી એ વધારે નેરો ડાઉન કરીને કહે છે કે આઈ એમ બ્રિટિશ ગુજરાતી. એટલે આ અવની હેરિસન એ ગુજરાતી નામ છે અને અંગ્રેજી સરનેમ છે, કારણ કે એ એમનો ચાઇલ્ડહુડ ફ્રેન્ડ, પછી બોયફ્રેન્ડ અને પછી હસબન્ડ એ એલિયટ હેરિસન, હુ ઇઝ અ બ્રિટિશ મેન. એટલે એમની જોડે એમના લગ્ન થયા, એટલે એલિયટ હેરિસન જે નંબર 5 ઉપર છે એ એમના હસબન્ડ છે, જે ગુજરી જાય છે નવલકથાના કોર્સમાં. પછી રોહન ઋગ્વેદી, અગ્નિ ઋગ્વેદી એમના પિતા અને માતા છે, 2 જણા, અને એમનો ભાઈ છે ચાંદ ઋગ્વેદી.
એટલે આમ અવની હેરિસન ની NEE રિગ્વેદી, કારણ કે એમનું મેડન સરનેમ રિગ્વેદી હતું. હવે એમનો દીકરો છે નિખિલ, જે આમ એનું ઓફિશિયલ નામ નિખિલ છે. he is also known as નિખુ by the mother calls him નિખુ. અને આપણે ફરીથી આ હાઇફનેટેડ આઇડેન્ટિટી કહીએ છે તો એ બ્રિટિશ લોકો માટે એ નિક છે, એ આપણે જાણતા જ હોઈએ છે કે ધારો કે ભાનુભાઈ હોય તો he becomes Ben when he goes to USA, because otherwise ભાનુભાઈ is very difficult to pronounce. અને એમના ચેનલ 4 ના ઇન્ટરવ્યુમાં જ્યોતિ પટેલ પણ કહે છે, જ્યારે પૂછે છે કૃષ્ણન એમને કે તમારું નામ થોડું મુશ્કેલ થતું હશે ને લોકોને, બ્રિટિશ લોકોને પ્રોનાઉન્સ કરવા માટે, તો કે હા, પણ કે એ લોકો ત નથી બોલતા એટલે ટ બોલે છે, જ્યોતિ. તો કે મને વાંધો નથી, ઇટ કેન આઈધર બી જ્યોતિ ઓર જ્યોતિ, બટ નોટ જ્યોતિ ઓર જ્યોતિ. આવા બે વચ્ચે ઓલ્ટરનેટિવ ઉચ્ચાર કરે છે, એ મને માન્ય નથી. એટલે એ પછી આગળ એવી વાત કરે છે કે બ્રિટિશ અને ઇન્ડિયન કહો કે ગુજરાતી કહો, એ બંને આઈડેન્ટિટીઝને બેલેન્સ કરવાની જે વાત છે ડગલે ને પગલે. ધીસ નોવેલ ઇઝ ઓલ્સો અબાઉટ ધેટ ઇન અ વે. એ આપણે આગળ જોઈશું જ્યારે હું ડાયસ્પોરિક આઈડેન્ટિટી વિશે વાત કરીશ. પછી આવે છે પોલ. પોલ જે છે એ આફ્ટર એલિયટ્સ ડેથ એ અવનીના મિત્ર, પછી એ લિવ ઇન પાર્ટનર છે, અને એટલા બધા આમ સમર્પિત છે. આ નવલકથાના અડધા ભાગ, ધ ફર્સ્ટ હાફ, that is almost like a father to Nick. અને આ જે રોહન રિગ્વેદી છે એમની સાથે નિક બહુ જ ક્લોઝ હતો, કારણ કે નિખિલ જે છે એ પોસ્ચ્યુમસ ચાઇલ્ડ છે, એના ડેડીના ડેથ પછી એ જન્મેલો, એટલે ડેડીને તો જોયા જ નથી. અને એ જે છે એલિયટ, એ છે ને એક એનિગ્મા છે, એક મિસ્ટ્રી છે નવલકથામાં, કારણ કે what happens to him, that he dies, how does he die, આ બધા પ્રશ્નો totally ignored છે, creating a really good enough element and atmosphere of mystery. એટલે આ તો એક મિસ્ટ્રી નોવેલ જેવું જ આપણને ત્યાં સુધી તો લાગે કે આ દાદા છે એક ચાવી આપે છે મરતા મરતા નિખિલને, લે બેટા આ ચાવી છે. હવે એ ચાવી આમ સિમ્બોલિક બી છે, because it is going to open the doors to the secrets regarding his father Elliot, which have been kept away from him all this time. અને પછી એ એક આખી જુદી વાર્તા છે, જેમાં પછી ઇટ્સ અ સબ પ્લોટ, અ સબ સ્ટોરી, જેમાં આપણે નિખિલ તો લગભગ આમ શેરલોક હોમ્સ જેવું પેલું ઇન્વેસ્ટિગેટિવ એનો નેચર થઈ જાય છે ને સસ્પિશિયસ થઈ જાય છે. ફાઇનલી હી કમ્સ અપોન ધ મિસ્ટ્રી, બટ ઇટ ઇઝ સ્ટીલ નોટ ફુલ્લી સોલ્વ. અને પછી એનો બહુ સુંદર અંત આવે છે, એવું એન્ડમાં વાત કરીશ. હવે પછી આવે છે લેલા. એ હાફ જમાઇકન અને હાફ બ્રિટિશ એનું પાત્ર છે. પછી છે માયા, જે અવનીની કોલેજ ફ્રેન્ડ છે, એટલે કે યુ નો શી યુઝ ટુ લાઇક ચાંદ વેરી મચ. એટલે એલિયટ, અવની, ચાંદ એન્ડ માયા, they were a foursome when they were at the university, but then ચાંદ doesn't get married to માયા, gets married to રૂકમણી. આપણે જોઈએ છે અહીંયા રૂકમણી. પછી વિલ અને ટીઓ છે, એ બે જણા નિકના ફ્રેન્ડ્સ છે. ડેન છે, એ પણ નિકનો બેચમેટ છે. એમાંથી ટીઓ જે છે એ આફ્રિકન બ્રિટિશ છે. એ આપણે કારણ કે રેસિઝમ અને એ જોવાના છે આગળ, એટલે અને આગળ જે એટલે ટીઓ માટે છે ને ચાંદને બહુ જ પ્રેજ્યુડિસ છે. એટલે જ્યારે રેસિઝમની વાત આવે છે તો અવની પટેલ એમના ઇન્ટરવ્યુમાં કહે છે કે બ્રિટિશ પીપલ, વ્હાઇટ બ્રિટિશ ના હાથે આપણને જો રેસિસ્ટ હોસ્ટિલિટીનો અનુભવ થાય છે, તો આપણે પણ ઇન્ડિયન્સ તરીકે જે આફ્રિકન્સ છે એમના પ્રત્યે એવી જ હોસ્ટિલિટી રાખીએ છીએ. તો એવું જરૂરી નથી કે આપણે આ એક જ પ્રકારના રેસિઝમ વિશે ફરિયાદ કરી શકીએ, આપણે એવી ફરિયાદ કરી શકીએ એમ નથી. પછી આવે છે પાપા બર્ન્સ, જે વિલના પપ્પા છે, મિકેનિક છે, અને એમનો બહુ મોટો રોલ છે. જે પેલી સિક્રેટ છે ને, કે એમાં શું હોય છે કે એલિયટની ગાડી હોય છે. એ ગાડી જે છે ઇટ્સ BMW, in which is carefully hidden in the garage by રોહન, જેમને જે દાદા છે નિકના, અને નિક એમને બાપુ કહીને બોલાવતા હોય છે. તો એ એમને સંતાડીને રાખ્યો હોય છે કે આનો હકદાર તો ખરેખર નિક જ છે, અને એ એક હેરિટેજ છે એલિયટનું.
કે એક વારસો છે કે જે પિતાને જોયો નથી નીકે, એને એ વારસો આપે. તો એ ધ કાર સિમ્બોલાઇઝિસ એલિયટ ઓલ્સો. ઇટ એમ્બોડીઝ the warmth and the love of the father which Nick has not been able to experience. અને માટે નિક છે ને તો દાદા સાથે બહુ એટેચ છે અને પોલ સાથે. અને આગળ જતા ખબર પડે છે કે એમ કે કેમ પોલે પ્રપોઝ કર્યું ત્યારે અવનીએ કેમ ના પાડી. આ બધું એલિયટના ડેથ પછી અવની કહે છે કે પોલ વોઝ સચ અ બિગ વુમનાઇઝર that I didn't think it fit to get married to him. ત્યારે world comes crashing down for Nick for the second time. એકવાર દાદા ગુજરી જાય છે, તમે વિચાર કરો કે બીજા કોઈ પુરુષ નથી. ચાંદ જે છે એ બહુ જ રેસિસ્ટ માઇન્ડ વાળા અને બહુ જ પેટ્રિયાર્કલ હોલ્ડ ધરાવે છે. તારે આ હિસ્ટ્રી ના ભણાય, એનાથી તને ક્યાં એમ્પ્લોયમેન્ટ મળશે યુનિવર્સિટીમાં? તું આ પેલી છોકરી જોડે ફરે છે, મને ગમતું નથી, લેલા શી ઇઝ નોટ ધ ગર્લ ફોર યુ. આ પ્રકારનું જે બધું રિસ્ટ્રિક્શન છે, તો એને ચાંદ સાથે ક્લોઝ નથી. એટલે આ 2 વખત. અને એના કારણે એક બાજુ ફાધરની બધી મિસ્ટ્રી, મધર ઇઝ ટાઇટ લિપ્ડ, શી જસ્ટ ડઝ નોટ ઓપન હર માઉથ એન્ડ ટેલ નિક વોટ હેઝ હેપન્ડ ટુ ધ ફાધર. એક બાજુ આ બધા લોસીસ જે થાય છે. એટલે હમણાં વિપુલભાઈએ વાત કરી ને કે જે લોસની વાત છે, તો કે માનવતા જે આપણે ગુમાવી છે સૌથી મોટો લોસ છે. તો સલમાન રશ્દીએ ઇમેજિનરી હોમલેન્ડ્સ જે એસે લખ્યો 1991 માં જે પબ્લિશ થયો, એમાં એમણે એવું લખ્યું છે કે જે ડાયસ્પોરિક આઈડેન્ટિટીના સંદર્ભમાં કે જે પાસ્ટ છે ને, એ જે દેશ આપણે છોડીએ, જે વ્યક્તિ દેશ છોડે છે એ એનો પાસ્ટ છે. અને જે લોસ છે ને એ એનો મતલબ એની પોતાનો પાસ્ટ છે, પર્સનલ. પણ જે લોસ છે ને એ લોસ ઇઝ જનરલ ફોર હ્યુમેનિટી. આજે આપણે જાણીએ છીએ કે રેફ્યુજી અનેક પ્રકારના, વેધર દે આર ક્લાઇમેટ રેફ્યુજીસ ઓર વેધર દે આર પોલિટિકલ રેફ્યુજીસ, અને જે અસાઇલમ સીકર્સ છે, આપણે જાણીએ છીએ દરેક દેશમાં જે બધો પ્રોબ્લેમ થયેલો છે, વેધર ઇટ ઇઝ આવર કન્ટ્રી હિયર ઓર ઇટ ઇઝ ઇંગ્લેન્ડ. એટલે આપણે જે બધું અનેક પ્રકારના રિસ્ટ્રિક્શન્સ અને અનેક પ્રકારના ડર અને શંકા કે આ બહારથી આવનારા માણસો શું કરશે, બે ફેક્ટર્સ એમાં કામ કરતા હોય છે. એક તો જે નેટિવ જે સુપિરિયોરિટી છે, જે સુપ્રમિસ થિયરી ચાલી આવી છે છેક હિટલરના સમયથી, કે આર્યન સુપ્રમિસ થિયરી, વ્હાઇટ સુપ્રમિસ થિયરી, એ જે એક્સ્ટ્રીમિઝમ છે રાઇટ વિંગ, એનું જે આપણે અપસર્જ જોઈ રહ્યા છે અત્યારે આખી દુનિયામાં, એ ખરેખર બહુ વરિંગ છે. તો વેર ઇઝ ઇટ ગોઈંગ ટુ લીડ અસ? મારે આજે ખાસ એનો ઉલ્લેખ કરવો જોઈએ કે આજે ન્યૂઝપેપર્સમાં અમારે અહીંયા આવ્યું છે કે ટેમ્સ નદીના કિનારે મીત કુમાર પટેલ નામના 23 વર્ષના ઇન્ડિયન એ સપ્ટેમ્બરમાં આવ્યા હતા લંડન, અને નવેમ્બરમાં એમનો મૃતદેહ ત્યાંથી મળ્યો, ગઈકાલે પોલીસને મળ્યો છે. અને એમાં એવું ભય વ્યક્ત કર્યો છે કે ભારતીય વિદ્યાર્થીઓને જે પરદેશના દેશોમાં જેમની હત્યાઓ થાય છે, દેટ ઇઝ રિયલી વેરી વરિંગ. એટલે આજે આ આખી વાત બહુ રેલેવન્ટ બની જાય છે. અને અવની પટેલે એમના એક ઇન્ટરવ્યુમાં કહ્યું છે, એમને પૂછ્યું કે તમે આ તમારી નવલકથાને ડિસ્ક્રાઇબ કરવું હોય 2 શબ્દોમાં તો કઈ રીતે કરો? તો એમણે કહ્યું કે ઇટ ઇઝ કન્ટેમ્પરરી રિયલિઝમ. અને મને ખરેખર બહુ સચોટ લાગ્યું, કન્ટેમ્પરરી રિયલિઝમ. she makes no bones about evading the reality. અને એ તમે છે ને, હું અમુક જે પેસેજીસ વાંચીશ ને એમાં અમુક શબ્દો બી એવા છે, કદાચ આપણી બહુ પોલિશ્ડ સેન્સિબિલિટીને થોડો ધક્કો બી પહોંચે, પણ હવે એ જે લખ્યું છે ને, જે યથાર્થ છે, એનો આપણે સામનો કરવો જ રહ્યો. એટલે એ વાત છે કે રિયલિઝમમાં એમણે પછી કોઈ બાંધછોડ કરી નથી, કશું એમણે સંતાડ્યું નથી. ઓલરાઈટ, હવે આ સ્લાઇડ ચાલશે નીરજ. એટલે આપણે છે ને, હવે હું થોડુંક મારા જે મંતવ્યો છે એ કહું છું કે એ છે ને 2 ધ્રુવ ઉપર વાર્તા છે, અવની અને એના દીકરા. અને આ મા દીકરાની જે પેર છે એની આજુબાજુ આ આખી વાર્તા
ફરે છે. હવે જે ટાઇટલ છે એ ટાઇટલ તમે જુઓ, મને એટલે હું એવું નથી કહેતી કે અહીંયાથી જ લીધું છે, પણ એક આ ફકરો હું વાંચું છું ઇમેજિનરી હોમલેન્ડ માંથી, સલમાન રશ્દીએ લખેલો એસે, કે એ એમ કે છે કે it may be that writers in my position, exiles or emigrants or expatriates, are haunted by some sense of loss, some urge to reclaim, to look back, even at the risk of being mutated into pillars of salt. But if we do look back, we must also do so in the knowledge which gives rise to profound uncertainties that our physical alienation from India almost inevitably means that we will not be capable of reclaiming precisely the thing that we lost. That we will, in short, create fictions, not actual ones, imaginary homelands, Indias of the mind. એટલે આ things that we lost, એમાં વસ્તુઓ તો છે જ, પણ આ નવલકથાના સંદર્ભમાં એટલે આ 1991 માં ડાયસ્પોરાનો આ ઘણો જૂનો ખ્યાલ છે, કે જેમાં આ પરબની જે નવેમ્બરનો જે ઇશ્યુ છે એમાં પ્રકાશભાઈ શાહનો જે સંપાદકીય છે એમાં જે એમણે મધુસૂદન કાપડિયાનું એમણે ટાંક્યો છે જે ફકરો, કે જે એમને ફરિયાદ છે કે અમેરિકન જે ડાયસ્પોરિક કમ્યુનિટી છે ગુજરાતી, એમના લખાણમાં આ આટલી આટલી વસ્તુઓ નથી. એટલે જો તમે એ વાંચો ને એ ફકરો, તો એમાં આ નવલકથામાં અહીંયા પેજ નંબર 7 ઉપર છે, સેકન્ડ પેરેગ્રાફ, તો આ નવલકથામાં આ બધું જ ડીલ કરેલું છે. એટલે એ પણ એક બીજો જુદો બહુ રસપ્રદ સ્ટડી થઈ શકે એમ છે કે આ જે બધા પોઈન્ટ્સ છે એ કેવા આમાં છે. તો અહીંયા શું થાય છે કે તમે જુઓ કે રોહન અને અગ્નિ જે છે ઋગ્વેદી, એ લોકો ભારતથી તો ગયા હતા ઈસ્ટ આફ્રિકા. હવે વિપુલભાઈ, ભદ્રાબેન એન્ડ મેની અધર્સ હેવ ઓલ ટેકન ધેટ રૂટ. એટલે કે પછી ત્યાંથી એમણે જ્યારે એમને ફરજ પડી તો એમણે ઇન્ડિયા ચૂઝ કરવાની જગ્યાએ એમણે ઇંગ્લેન્ડ ચૂઝ કર્યું જવા માટે. એ અવની નવલકથામાં એક જગ્યાએ કહે છે કે મારા જે પેરેન્ટ્સ છે, અથવા ઇન્ટરવ્યુમાં એક જગ્યાએ કહે છે કે મારા પેરેન્ટ્સ જે છે એ લોકો ઇન્ડિયા નહીં આવ્યા, પણ એ લોકો ગયા ઇંગ્લેન્ડ. તો હવે તમે વિચાર કરો કે whether it is Avni or whether it is Jyoti Patel, they are not the writer and the character in the novel. They are not born in India at all. એ તો ત્યાં જ જન્મેલા છે. હા, અને જ્યોતિ પટેલ તો પેરિસમાં જન્મેલા છે. એટલે એમને તો બહુ જ આછો સંબંધ છે ઇન્ડિયા જોડે. એમને વધારે અગર હશે તો કારણ કે એમના પેરેન્ટ્સ કેન્યાથી આવ્યા હતા, એટલે કદાચ ત્યાંનું વધારે, જેને આપણે શું કહી શકીએ, ગુજરાતીમાં કહે છે અમ્બલિકલ કોર્ડ, અમ્બલિકલ કનેક્શન, એટલે કે જે એને નાળ સંબંધ, એ જે નાળ સંબંધ છે ઇન્ડિયા જોડે ઘણો ઓછો ને ઘણો ડિસ્ટન્ટ છે. એ જો પ્રોલોગમાં અવની કહે છે, એ છે ને આમ લોનમાં બેઠી બેઠી લીટા પાડતી હોય છે, તો પછી એને જોયું કે અરે આ તો ઇરેગ્યુલર ડાયમંડ બન્યું, તો આ શું છે? હવે ત્યાં શું લખ્યું છે, ઇટ વોઝ ધ શેપ ઓફ અ કન્ટ્રી. એવું નથી લખ્યું કે ઇટ વોઝ ધ શેપ ઓફ હર કન્ટ્રી. એટલે અ કન્ટ્રી, શી રિયલાઇઝડ ઓફ ઇન્ડિયા. તમે જો અહીંયા જ કેટલું અંતર છે, અહીંયા ડિસ્ટન્સ છે. અને પછી એની જે ક્લાસમેટ છે જે વ્હાઇટ બ્રિટિશ છે, એ ગોવા ગઈ હતી અને એને અહીંયા પગના ઘૂંટીમાં ઇન્ડિયાનું ટેટુ બનાવ્યું હતું, એ એને બતાવ્યું એને. અને પછી અગ્નિને પૂછ્યું કે ભારતની પવિત્ર ભૂમિ, ફ્રોમ ધ સેક્રેડ લેન્ડ ઓફ ઇન્ડિયા, when did you move to England? ત્યારે અવની તો ઇન્ડિયાથી આવેલી જ નથી. હવે તમે જુઓ કે આ એક બ્રિટિશ એક્ઝોટિસાઇઝડ, જેને આપણે શું કહી શકીએ, વ્હાઇટ ગેઝ, એક્ઝોટિસાઇઝડ નોશન ઓફ ઇન્ડિયા, એ છે કે સેક્રેડ લેન્ડ છે, આ છે. હવે આગળ પેજ નંબર 1 અને 2 માં એમાં જ પ્રોલોગમાં અવનીનું રિએક્શન શું છે. Avni didn't know how to respond. I have actually never been to India. Didn't feel right, but it was the truth, so she said it anyway.
she packed away her books, talking about how she'd spent a wholly transformative month in an ashram beside the Ganges river. આ પેલી છોકરીની વાત છે, ક્લાસમેટની. એ આશ્રમમાં ટ્રાન્સફોર્મેટિવ, બસ તમે આશ્રમમાં રહ્યા એટલે તમે ટ્રાન્સફોર્મ થઈ ગયા. આ exoticized notion. It sounded so unfamiliar to Avni. એવું નથી કે familiar છે, unfamiliar. She wanted to correct her. Avni wanted to correct the girl. The river Ganga she wanted to say. પેલી કહે છે ગેન્જીસ, જોગ્રાફિકલ નામ આપે છે. આમને તો કે રિવર ગંગા. હવે એ કહે છે ટુ મી it is the river Ganga, and to her parents the river was Ganga ji, a goddess. આ બતાવે છે અંતર કે સલમાન રશ્દી જે નોસ્ટાલ્જિયાની વાત કરે છે કે અહીંયા મધુસૂદન કાપડિયા જે ઘર ઝુરાપાની વાત કે ઘર ઝુરાપો એ તો પેલા ફર્સ્ટ જનરેશન માટે અગર હોઈ શકે, પણ પછી તમે સેકન્ડ અને થર્ડ જનરેશનમાં આવશો તો that feeling is totally lost, because we will see by the time we come to Nick, who is the third generation, એના માટે તો હોમ એટલે તો લંડન જ છે અને હેરો છે, મલ્ટીકલ્ચરલ હેરો, which is very very prior to him. કારણ કે એ તો કહે છે કે આ જ મારું ઘર છે. એ બીજે રૂરલ ટાઉનમાં ભણવા જાય છે ને તો પણ એને ત્યાં અડંગળો લાગે છે ને કે છે મને તો મારા ઘેર જવું છે. તો એ હેરો જે છે એમનું બિલોંગિંગ ક્યાં છે તો એ ત્યાં છે. પછી આગળ શું થાય છે કે એ જાય છે જ્યારે પહેલા એલિયટ ગુજરી જાય છે. હવે આપણે જ્યારે રેસિઝમની વાત કરીએ છીએ ને, એક બાજુ તમે જુઓ, આગળ આપણે જોઈશું કે નિક ડઝ નોટ ફીલ અ કનેક્ટ વિથ ઇન્ડિયા, પણ એલિયટ જે છે એણે અગ્નિને એવું કહ્યું હતું જ્યારે આ દોડતી હતી, પછી એને છે ને બ્લુ લાઈનથી આમ બનાવ્યું, એટલે જ્યારે એલિયટ આવે છે એના માટે ચા લઈને પછી કહે છે આ ગંગા છે ને, હા. The river where cremations take place, she says yes. So Elliot tells her કે હું જ્યારે મરી જાઉં ને તો મને મારા અસ્થિને ગંગામાં પધરાવજે, મને અહીંયા સ્ટ્રેન્જર્સની વચ્ચે મતલબ દફનાયેલા રહેવું એના કરતા મને ગેન્જીસમાં વેવડાવીશ ને મારા અસ્થિ તો મને વધારે ગમશે. એટલે અવની પટેલે શું કર્યું છે આ નવલકથામાં? She has complicated, she has questioned, she has unsettled, and she has problematized many notions of diaspora, of diasporic identity. અને સૌથી વધારે એમણે શું કર્યું છે કે સ્ટીરિયોટાઇપ્સ જે છે ને એને તોડવાનું કામ કર્યું છે. એટલે આપણે આ જે છે કે ભાઈ વ્હાઇટ બ્રિટિશ હોય તો એ તો આ જ છે, એમનું તો આ પ્રથામાં દફનાવવાનું જ આવે, તો એ બધા સ્ટીરિયોટાઇપ્સ એમણે ભાંગ્યા છે. એલિયટ સસરા જોડે વાત કરે છે ત્યારે એમને એમ કહે છે તમે કેમ છો, એવી રીતે વાત કરે છે, rather than the other way round. રોહન ઋગ્વેદી does not have to ask him how are you doing. એટલે આ બધી આ તોડે છે સ્ટીરિયોટાઇપ્સ. અને પછી આ જે આપણે વાત કરી છે કનેક્ટની, તો અવની એવું કહે છે જ્યારે પહેલા એલિયટ ગુજરી જાય છે, એના અસ્થિ પધરાવા જાય છે અને 6 જ અઠવાડિયામાં અગ્નિ ઋગ્વેદી એના મધર ગુજરી જાય છે, તો એ એના અસ્થિ પધરાવવા માટે ફરી જાય છે. તો પછી જ્યારે થોડા વખત પછી ફાધર ગુજરી જાય છે, પછી ફાધર માટે ત્રીજી વાર જાય છે, તો પછી જ્યારે ફાધર માટે જાય છે ત્યારે વિચારે છે, she thinks about this, her husband, her mother, her father, all in the river before her, a river so far from home. એટલે ઘર તો ક્યાં છે? ઘર તો લંડનમાં છે. પછી કહે છે આગળ, એ 26 વર્ષની હતી જ્યારે એ વિધવા થઈને પતિના અસ્થિ પધરાવવા માટે ભારત આવી પહેલી વખત. એ પછી આગળ કહે છે it devastates her that this is નિક માટેના દીકરાને લઈને આવે છે ને જ્યારે રોહન ઋગ્વેદી વખત એની વાત છે. પેલું 26 વર્ષ વાળું પહેલો તબક્કો છે અને પછી ત્રીજા તબક્કામાં તો it devastates her that this is Nick's first taste of India that they belong to, but in which they have no living relatives or friends. અને પછી જ્યારે લોકો અંદર ફરતા હોય છે, ઘાટ ઉપર જાય પાછા આવે, તો નિકને શું કહે છે કે ધીમે બોલ, they will hear your accent and charge us more for being foreigners. જ્યારે ત્યાં હોય છે ત્યારે એમના ચામડીના રંગ પરથી બ્રાઉન, ઇન્ડિયન, પાકિસ્તાની, એશિયન એવું, એટલે જો તમે કે રંગથી તમે ખબર પડે છે કે you are not white, but when they come to India
from which they actually belong. તો અહીંયા એ લોકોને કારણ કે એમની એક્સન્ટ આવી છે, બ્રિટિશ એક્સન્ટ છે, તો એમ કે એ ભય છે કે એમને ફોરેનર તરીકે જોવામાં આવશે. પણ અહીંયા કોઈ કોન્ફ્લિક્ટ નથી. અવનીને એવું નથી થતું કે આ શું છે, અમે તો ત્રિશંકુ વાળી ફિલિંગ નથી કે અમે ના અહીંના છે ના અહીંના છે. they are happy, they are comfortable in their own skill and identity. એ ઇન્ટરવ્યુમાં આગળ કહે છે અવની કે હું ગુજરાતી બ્રિટિશ છું એ બરાબર, મને એમાં ગર્વ છે, પણ that is only one part of the many parts that I am. So there is no romanticizing, there is no over sentimentalism about the Indian origin. હવે તમે વિચાર કરો, એમને ઇન્ટરવ્યુમાં પૂછે છે કે ઋષિ સુનક he also came that way, he took that route. તો પછી જ્યારે ધારો કે ઇન્ડિયન ઓરિજિન હોય એવા બીજા ઓરિજિન બીજા સંદર્ભોમાં, તો એનો જ્યારે આમ ઉત્સવ મનાવવામાં આવે કે ઋષિ સુનક તો ઇન્ડિયન ઓરિજિન છે, પણ તમે જુઓ કે વાત તો આ છે, they are thrice removed and they're hardly Indian. But if you want to encash on that from the political point of view, તો પછી એ રીતે એને લેવામાં આવતું હોય છે. હવે આગળ આપણે એટલે ઘણું બધું છે. પછી જે એમને પૂછે છે કે ઇન્ટરવ્યુમાં કે તમે કેમ એવું ગુજરાતી સ્પેસિફાઈ કરો છો, ઇન્ડિયન કેમ નથી સ્પેસિફાઈ કરતા. પણ અહીંયા આપણે જો જોઈએ ને નવલકથામાં, તો જ્યારે ચાંદ બહુ પહેલા ચાંદ એકલો આવ્યો હતો ઇન્ડિયા, અવનીનો ભાઈ, અને ત્યારે એ પૂછે છે ચાંદને કે ઇન્ડિયા કેવું લાગ્યું, કારણ કે અવની તો આવેલી જ નથી. એકચ્યુઅલમાં પણ જ્યોતિ પટેલના ભાઈ છે જે બેલ્જિયમમાં જન્મ્યા હતા અને જ્યોતિ પટેલ પેરિસમાં જન્મ્યા હતા. તો અહીંયા જે નવલકથામાં અવનીનો ભાઈ છે પૂછે છે, તો એ કહે છે કે અહીંયા હું વાંચું છું, she felt like a fraud being 18 and never having visited the place that so much of her identity was attributed. It is not owned up by her, but attribute કરવામાં આવે છે. One day she hoped she'd be able to greet India in its entirety, away from the romanticized version of it she so often met in Western art, away too from the sentimentality of the Bollywood films her mother cried into the chundri over. હવે એ જ્યારે એનો ભાઈ બધી વાત કરે છે, તો આમાં કેવું કરે છે, જેમ પરદેશી હોય વિઝિટર, ફોરેન ટુરિસ્ટ હોય, એ જે વસ્તુઓ નોંધે છે. એટલે કે અહીંયા અત્યારે અમારે આ રખડતા ઢોર જે છે, સ્ટ્રે કેટલ, એનો બહુ મોટો બધો ઇશ્યુ ચાલી રહ્યો છે. તો અહીંયા એ જ છે કે એટલા બધા લોકો હોય, ભીડભાડ હોય, અને બીઝી સ્ટ્રીટ્સ ઉપર ગાયો બેઠેલી હોય, અને પછી ઓટો રિક્ષાઓ બધી લહારીઓ હોય, બધી ઓવરફિલ્ડ વિથ પીપલ એન્ડ થિંગ્સ, એ બધું હોય. હવે જ્યારે અવની એના ભાઈને પૂછે છે આ તે બધા મોટાભાગના ફોટા લીધા, એ શેરીઓના કેમ લીધા છે? હવે અહીંયા તમે જુઓ, આપણે જ્યારે કલ્ચરલ આઈડેન્ટિટી કહીએ છીએ નેશનની, is it in the monuments that define the country or for which the country stands for, or is it the people and the culture which is the living testimony, living sample of the country, of the nation? તો ચાંદ એવો જવાબ આપે છે કે people think the best part of India is found in the temples and the food and the valleys, but so much of India unfolds in the journey when you travel from one state to the next, in the in between. એટલે આમાં ઇન્ટરપ્રિટેટિવ આખી વાત છે કે તમે this is how you can discover any country for that matter, whether you are, even if you are you belong to the country, you are not a foreign tourist or you are not a diasporic person, તો પણ એમ કે આ જે મોન્યુમેન્ટ્સ અને ટુરિસ્ટ પ્લેસીસ છે ત્યાં જવાથી માત્ર કશું થતું નથી. અને પછી આપણે જોઈએ છે આગળ કે હા, એટલે એને પૂછે છે કે તમે કેમ ગુજરાતી એમ સ્પેસિફાઈ કરો છો, વાય નોટ ઇન્ડિયન? એટલે આના સંદર્ભમાં હું સમજાવવા માંગુ છું કે પેલું સ્ટ્રીટમાં જે કલ્ચર છે, તો અવની પટેલ કહે છે કે એટલા માટે કે તમે બેંગ્લોરનો કોઈ વ્યક્તિ હોય અને ગુજરાતનો કોઈ વ્યક્તિ હોય, and they come under the umbrella of Indians,
but the person from Bangalore is very very different from the person in Gujarat. એટલે કે આપણે તો જાણીએ જ છે કે અહીંયા તો રાજ્યો વચ્ચે બી એટલો બધો ફરક છે, એટલી બધી ડાયવર્સિટી છે. ઇન્ડિયા લાઈક એની અધર કન્ટ્રી, ત્યાં ઇંગ્લેન્ડમાં પણ એવું છે કે રૂરલ ઇંગ્લેન્ડ બતાવ્યું છે, એનું કલ્ચર બહુ જુદું છે ફ્રોમ ધ સિટીઝ. સો when we look at a country, we have to realize that a country is not a homogeneous identity, that there is heterogeneity. એટલે કે એ જેમ પેલા ઇન્ટરવ્યુમાં કહે છે કે ખાનપાન, વસ્ત્રમાં, રીત રિવાજમાં બધી રીતે બહુ જ જુદાપણું છે. જુદાપણું છે પણ અલગપણું નથી. but there is plurality and there is diversity which is to be celebrated. એટલે એ એક મુદ્દો બી એમણે બહુ સરસ એમાં લીધેલો છે. અને આ જે છે હાઇફનેટેડ, એમાં બી પાછું ટ્વાઇસ માઇગ્રન્ટ. એટલે તમે પહેલા ઇન્ડિયાથી ઈસ્ટ આફ્રિકા ગયા હો ને, ઈસ્ટ આફ્રિકાથી પછી તમે ઇંગ્લેન્ડ ગયા હો, એટલે એ આખી જે વાત છે એ ડાયસ્પોરામાં બી diasporic identity is also not homogeneous. There is a lot of heterogeneity. One case differs from the other in a very different way. અને આ જે થીમ્સ આપણે જો વાત કરીએ તો જે બધા રિવ્યુઝ અને ઇન્ટરવ્યુઝ છે એમાં આ ફેમિલી ડાયનેમિક્સ મેં જે તમને વાત કરી કે એમાં ધારો કે જે અગ્નિ બતાવી છે, અગ્નિ જેવું નામ છે એવું જ સ્વરૂપ છે. અને હું છે ને એ વાંચીશ તો તમને ખરેખર બહુ જ આમ દુઃખ થઈ જાય એવું છે. પણ થોડુંક મને આમ કેમ શોકિંગ છે એ તમારા માટે હું વાંચું કે અવની છે ને તો પાર્ટીમાં ગઈ હોય છે ને એ ટાઈમે પપ્પા ને ભાઈ એને બહુ સપોર્ટ કરતા હોય છે. એલિયટની વાત હોય કે પાર્ટીમાં જવાની વાત હોય, એ માંથી એને શીલ્ડ કરતા હોય છે, એને છાવરતા હોય છે, કારણ કે એ લોકો જાણે છે કે માં હદ કરતા વધારે. એટલે બધી થીમ્સ જે છે એ થીમ્સમાં ધારો કે ફેમિલી ડાયનેમિક્સ છે, ગ્રીફનું પ્રોસેસિંગ છે, લવ એન્ડ રિલેશનશિપ્સ, લોસ, પ્રોટેક્શન ઓફ લવ્ડ વન્સ, ઇન્ટરજેનરેશનલ સિક્રેટ્સ જે છે આપણે હમણાં વાત કરી એલિયટ વાળી, અને મેન્ટલ હેલ્થ. અવની એવું કહે છે કે મેન્ટલ હેલ્થ ઇઝ અ બિગ પ્રોબ્લેમ એવરીવેર ઇન ધ વર્લ્ડ, પણ બ્રિટિશ કલ્ચરમાં સ્ટીફ અપર લિપ છે એ કલ્ચરમાં મેન્ટલ હેલ્થ ઇલનેસની વાત કરવી, મેન્ટલ હેલ્થની ઇઝ ક્વાઇટ ટબુ. અને ગુજરાતીમાં તો એમ કે એના માટેની શબ્દાવલી જ નથી એ એક્સપિરિયન્સને ડિસ્ક્રાઇબ કરવા માટે. તો નીક જે છે એ અનેક કારણોસર જેની આપણે ચર્ચા કરી એ મેન્ટલ હેલ્થ એની બગડેલી છે, પણ એ પોતે બી એની પર આંગળી મૂકી નથી શકતો અને એને વ્યક્ત કરી નથી શકતો, કારણ કે આ જે છે એક એનું કલ્ચર બ્રિટિશ છે, ઇઝ હાફ ગુજરાતી. either way, in one he is not allowed to speak, in the other there is no provision for him to express. અને એના કારણે એ વાત અનઅટેન્ડેડ રહી જાય છે. અવની પટેલ એવું કહે છે કે મારે આ મુદ્દો બી રેસિઝમ કે ડાયસ્પોરિક આઈડેન્ટિટી થી હટીને મેન્ટલ હેલ્થ વાળા ઇશ્યુ ઉપર મારે ઘણું ફોકસ કરવું હતું. અને પછી આપણે આ જોયું હાઇફનેટેડ આઈડેન્ટિટી, એ બહુ અગત્યનું છે. પછી પોલિટિક્સ ઓફ બિલોંગિંગ જે આપણે જોયું કે સ્ટીરિયોટાઇપ, તમને તો ભારત જ યાદ આવે ને ભારત તમારા માટે બહુ સેક્રેટ છે, પણ એ લોકો તો લંડનને પોતાનું ઘર બનાવી બેઠા છે. એટલે મેં અગાઉ જ્યારે આરાધનાબેન ભટ્ટનું કાર્યક્રમ હતો તે વખતે મેં જ્યારે વાત કરી હતી કે that home is where your feet are and may your heart be there too. એ વાત અહીંયા બિલકુલ બંધ બેસે છે. ઉમા પરમેશ્વરનની કવિતા છે એમાં એમણે કહ્યું કે એમને પોતે એવું કહ્યું કે એ જ્યારે ગયા ત્યારે ત્રિશંકુ ફીલ કરતા હતા. પછી એમને આપણે જે એસિમિલેશન ને એકલ્ચરેશનની વાતો કરીએ છીએ એમાં પણ જે એકદમ રૂઢિગત જે ખ્યાલો છે એસિમિલેશન એકલ્ચરેશનના, આ માઇગ્રન્ટ એક્સપિરિયન્સના ભાગરૂપે એને પણ અવની પટેલ બહુ ક્વેશ્ચન કરે છે અને ચેલેન્જ કરે છે કે આ જે નોશન્સ છે એને આ બરાબર નથી, આનો ફેર વિચાર કરવો પડશે. તો અવનીને નિકના સંદર્ભમાં એમના પગ લંડનમાં છે તો એમનું હૃદય પણ ત્યાં જ છે અને એ જ એમનું ઘર છે. હવે પાર્ટીમાંથી જ્યારે પાછી આવે છે તો એને પાર્ટીમાં કોઈ પુરુષોએ મોલેસ્ટ કરી હતી. તેને ગળાના પાછલા ભાગમાં અહીંયા ડોક ઉપર બધા નિશાન છે, નખના ને બધા. હવે એના ભાઈનું ટી શર્ટ એને રાત્રે એના ભાઈએ જ રસ્તો બતાવેલો બાલ્કનીમાંથી આવવા માટે.
મધુસૂદન કાપડિયા કહે છે ને કે ત્યાંનું કલ્ચર અને આ બધું નથી બતાવ્યું અમેરિકન ગુજરાતી ડાયસ્પોરાએ, તો અહીંયા તો બતાવ્યું છે. અને પછી એ ઘેર આવે છે ને મમ્મીએ પૂજા રાખી હોય છે, તો અગ્નિ ઋગ્વેદી બોલાવે છે એની નીચે, અને પેલી વહેલી જાય છે તો એને એના ભાઈનું ટી શર્ટ પહેર્યું હોય છે અને આમ ઊંચા ગળાનું હોય છે, તો એને કાપીને આમ મોટો ગોળ બનાવ્યો હોય છે. જ્યારે એ લોટ બાંધવાનું એને કહે છે, એના વાળ એકદમ છૂટા હતા, તો માં એના વાળ પકડીને રબર બેન્ડ નાખવા જાય છે. જેવો પેલો ચોટલો આમ પકડે છે તો પેલા નિશાન જોવે છે. તો પછી એ એને પૂછે છે કે આ શું છે, આ શું છે. હવે એ લેંગ્વેજ નો ભાગ છે. કદાચ બહુ સમય નથી એટલે આની સાથે જ ભણી લઉં છું. મેં અહીંયા આખું જુદું એક લિસ્ટ બનાવેલું છે કે આ શું છે. તો તમે જુઓ, AASUCHE નથી આઇટાલિસાઇઝ કર્યું, નથી બોલ્ડ કર્યું, નથી ગ્લોસ ઓવર કર્યું, ગ્લોસરી નથી આપી. એટલે કૃષ્ણ મૂર્તિ પૂછે છે કે આ તો તમે જબરું સાહસ કર્યું છે અને જુર્રત કરી છે કે તમે આ બ્રિટનમાં પબ્લિશ થયેલી બુકમાં તમે આવી રીતે ગુજરાતી અંદર ભણી લીધું છે ને જુદું બી નથી પાડ્યું. તો જ્યોતિ પટેલ કહે છે કે એક તો હું પ્રથમ આપણે એ પણ વાત કરવાની છે કે શી ઇઝ ધ ફર્સ્ટ ગુજરાતી, that is British Gujarati person to write in English and be published. એટલે કે છે કે આ પુસ્તક બ્રિટિશ બુક સ્ટોરના શેલ્ફ ઉપર હોય કે આ મેં જાણી બુજીને કે હવે પેલું એમ્પાયર વાળી વાત નથી, કલોનિયલ એ વાત જતી રહી છે. હવે તો પોસ્ટ કલોનિયલ ને એનાથી પણ આગળ આવી ગયા છે. એટલે મેં બહુ વખત પહેલા જ્યારે ઉષા ઉપાધ્યાયના કવિતાઓમાં આ પ્રયોગ કર્યો હતો કે બટ મોગરા, તો એને આઇટાલિસાઇઝ નહોતું કર્યું, અર્થ નહોતો આપ્યો. ત્યારે એક કોન્ફરન્સમાં સ્વર્ગીય પિયુષ જોશી એમ વાંધો ઉઠાયો હતો કે તમે આવું બટ મોગરા ને આવું બધું લખ્યું છે, તમે ગ્લોસ ઓવર નથી કર્યું, આઇટાલિસાઇઝ નથી કર્યું, તો આ કેવી રીતે ચાલે. ત્યારે મેં જે જવાબ આપ્યો તો એ મને વેલિડેશન અહીં મળે છે અવની પટેલના જવાબમાં. અવની પટેલ કહે છે કે આ તો આમ જ છે, એ લોકોએ શીખવું જ પડશે, એમણે જાણવું જ પડશે. જેમ મેં એ વખતે ત્યાં જવાબ એવો આપ્યો હતો કે લેખકો ફ્રેન્ચ જર્મન શબ્દો નથી વાપરતા છૂટથી, દે ડોન્ટ ગ્લોસ ઓવર. તો પછી આમાં શા માટે આપવું જોઈએ? they'll find out. Why do we create a hierarchy that we are supposed to go and search for meanings of their words in their language, but they are not? કારણ કે લેંગ્વેજીસ માં બી પાછી હાયરાર્કી છે, આપણે જાણીએ છીએ. એટલે અવની પટેલ એવું કહે છે કે ના ભલે આ લોકો કરે. તો હું તો ઝેપ થઈ ગઈ કે આ શું. કે પછી એક હસવાની વાત છે, એની આગળ એ કહે છે, આમ તમે જુઓ ને પેજ નંબર 164 ઉપર અગ્નિ ઋગ્વેદી બોલે છે, લે LEH એક્સક્લેમેશન માર્ક, ધોયરી બની ગઈ. નાઉ DHOIRIBUNIGAY. હવે મેં છે ને આ બધું લિસ્ટ બનાવ્યું, એમાં પેલું ક્વેશ્ચન માર્ક મૂક્યું કે હું તો અહીં ઓડિયન્સમાં પૂછીશ કે તમને શું લાગે છે આ છે. હવે બની ગઈ. હવે મને એ ખ્યાલ આવ્યો, હવે ધોયરી એટલે તમે જુઓ કે આ તો ડાયલેક્ટિકલ ગુજરાતી છે પાછું, એટલે મેઇન સ્ટ્રીમ ગુજરાતી બી નથી. એટલે મને એમ થયું કે પાછું આ કઈ બીજું એમાં અવની કહે છે કે મારા માથામાં તો ગુજરાતી પણ છે, પછી ઇંગ્લિશ પણ છે, સ્વાહિલી પણ છે, બધું. એટલે જ્યારે મને ખબર નથી ક્યારે મારા મોઢામાંથી કઈ ભાષામાં નીકળી જાય, ફૂટી જાય શબ્દો. એટલે મને એમ થયું કે કદાચ અગ્નિ ઋગ્વેદી એવું કયા સ્વાહિલીમાં હશે કે બોલે છે, પણ કે ધોળી બની ગઈ. આ ઘણું માથું મેં ખંજવાળ્યું ત્યારે મને ખબર પડી કે આ છે. હવે તમે આટલું મારે વાંચવું છે. હવે અવની એ ગુસ્સો કરે છે એટલે અવનીને આ રૌદ્ર રસ છે. મેં કહું નવ રસ છે આ નવલકથામાં. શૃંગાર છે, બધું જ છે, બીભત્સ છે, ને આ તો હું આને બીભત્સ જ કહું. એટલે અવની કહે છે, પેજ નંબર 165, she knew what was coming. She could hear her mother's breath growing louder. She could feel the frustration and anger radiating out of her. A dark flash shot across her fingers, slamming them into the worktop. She heard it before she felt it. The sound of wood hitting bone. The pain of the velan. VELAN. આમાં જ વણી લીધું છે. જેને વાંચવું હોય સમજે કે એને શું કહેવાય. The pain of the velan whipped through her, forcing the air out of her lungs. She had trained herself for the years to step out of her skin, to watch from above, not to feel,
but this pain was higher in pitch. The scream of it echoed through her bones, making her double over. અને પછી માં તો એના પછી તો બહુ જ આ મને દારૂ, I can smell દારૂ, she says. અને પછી બે જણ વચ્ચે ઝપાઝપી થાય છે અને પછી એ આમ ઝપાઝપીમાં પેજ નંબર 166 એ કહે છે એની માં કાતર લઈને એને અટેક કરવા જાય છે. તો કાતર, she grabs the scissors from her mother's hands and threw them aside, then pushed her mother with as much force as she could muster. Avni's mother barely moved against her hands. Fresh rage rose to her face. "Sali Vandri," she yelled. Avni sobbed and ran up the stairs, hearing her mother's feet just behind her. Her mother's nails left red crescents and long scratches. એના ગળા ઉપર. પછી એને લોક કરી દે છે. દીકરીને ભૂખી તરસી લોક કરી દે છે અને નીચે પછી બધાને જય શ્રી કૃષ્ણ કરીને વેલકમ કરે છે અને ભજન ચાલે છે. અવની પટેલે કૃષ્ણન મૂર્તિને ચેનલ 4 ના ઇન્ટરવ્યુમાં કહ્યું કે મેં આ નવલકથા એટલા માટે આ રીતે લખી છે અને એક આ એક નાનો દાખલો છે that I want the Gujarati community to feel uncomfortable. She's holding up a mirror and saying this is the good, bad and ugly. She says, I do not want to glorify the community, the half of my identity community that I come from. એટલે આ ચોક્કસ આપણને અનકમ્ફર્ટેબલ ફીલ થાય એ પ્રૂવ કરશે ને એના માટે બહુ સરસ એ રેશનલાઇઝેશન આપે છે. ને પછી છે ને બહુ જે કરુણતા છે એ અહીં છે પેજ નંબર 169. એ પછી માના નિશાન પણ છે પાછળ, પેલા પુરુષોના પણ નિશાન છે ગળા પર. Each time Avni passed a mirror, she tried not to look at the shape of her mother's nails pressed into her neck, those little crescents that punctuated the damage from the ring of men, the two blending together seamlessly and developing into dark scabs before peeling to reveal new skin shining underneath. એટલે જે હોસ્ટેલિટી છે, આપણે એમ કહીએ કે પેલા ધોળા માણસો હતા, white British people, men who assaulted her. Here is her own mother assaulting her in an equally violent manner. The same fingernail marks on her neck. આ જે હું કહું છું ને કે જે અવની પટેલ ચેલેન્જ કરે છે સ્ટીરિયોટાઇપ્સ, એ અહીંયા ચેલેન્જ કરે છે. She leaves us with these questions as to what is it that we are looking at. Everything undergoes a change. અને આમાં પણ આપણે જોઈએ છે, હું વધારે વાત નહીં કરતા, છેલ્લું આ પૂરું કરીશ. છે તો ઘણું બધું પણ આપણી પાસે સમય નથી. એ છેલ્લે છે ને એક થીમ જે કોઈ રિવ્યુઅરે લીધી નથી અને એ થીમ એક તો ટોક્સિક પેરેન્ટિંગ. એ આ મેં તમને જે બતાવ્યું, એલિયટના મા બાપે એલિયટને કાઢી મૂક્યો હતો અને એ લોકો ઘરમાં હોય ને છોકરાને બહાર જ રાખે, લોક કરી રાખે, બહાર લોક કરી દે. અને પછી એને નાનો ભય થયો, એ 6 મહિનાનો થયો, ના એને બર્થ રજિસ્ટર કર્યું, ના એને અડોપ્શન માટે આપ્યો અને ક્યાંય ગાયબ કરી દીધો. એ પેન લઈને એલિયટ જીવતો હોય છે એટલી હદે કે પછી અવનીને પરણ્યા પછી એને એ બાળક જમતો હતો અને અવની કે હા આપણે બાળક કરીશું અને એમને ખબર જ નથી કે નિક ઓલરેડી હેઝ ટેકન બર્થ ઇન ધ વૂમ. અને ત્યારે એટલો બધો એ ડિપ્રેશનનો શિકાર થઈ જાય છે કે યુ નો હી જસ્ટ, એવું કોઈને ખબર નથી. જ્યારે ચાંદને પૂછે છે નિક અંતમાં કે તમે જ છો જે કહી શકો કે મારા પપ્પા કેવી રીતે મરી ગયા. બધા કહે છે કે હિટ એન્ડ રન કેસ હતો. તો એ કહે છે કે બેટા એ તો બરાબર છે. એવું કહે છે કે એમણે જાણીબૂજીને એક સ્પીડિંગ કારની એટલા ત્રસ્ત થઈ ગયા હતા કે મારે જીવવું જ નથી. તો એમણે he stepped off the pavement just in time for a speeding car to hit him. તો પછી એ કહે છે કે એવું તમે કઈ રીતે કરી શકો કે બેટા એ વખતે ડેશ કેમ ને બધું કઈ હતું નહીં, સીસીટીવી કેમેરા, એટલે આપણે તો આ જ માનવાનું રહ્યું. પણ એક એમનું જે જર્નલ છે એ જર્નલમાં જે દાદા છે ને કે છે તારા પપ્પા પોએમ્સ લખતા હતા. તો હું એક જ આ સ્ટેન્ઝા વાંચું છું કે એમાં છેલ્લી કવિતામાં છેલ્લો સ્ટેન્ઝા જે નિકની ક્લાસમેટ છે એલિસ, એ કહે છે હું નહીં વાંચી શકું, તું વાંચ. અને મેં વાંચ્યું પણ મને સમજણ ના પડી, તું મને સમજાવતો. તો એમાં લખ્યું છે, એલિયટે લખેલું કવિતામાં, to be released simply by putting one foot in front of the other, to walk blind, to let fate play her part. આ મેચ થાય છે એકદમ ક્લિનિકલી with what the police had to say.
and what the driver of the car had to say. કે હું જતો તો સ્પીડમાં ને એકાએક આ વ્યક્તિ આવીને સામે પડ્યા ગાડીની સામે. There was no way I could save him. જ્યારે ચાંદ આ વાત નિકને કરે છે તો ચાંદ રડવા લાગે છે અને એની અંદર જે પેલો પેટ્રિયાર્ક હતો, ટોર્મેન્ટર હતો, એના બદલે નિકને એક બહુ લવિંગ એના મામા, જે કેરિંગ મામા છે એ દેખાય છે. એટલે એક અગત્યની થીમ મેં લખી છે, પીસ મેકિંગ એન્ડ રિકન્સિલિએશન. અને એના પછી નિકમાં બધું જ ડિઝોલ્વ થઈ જાય છે. એનું જે બધું પેઇન હતું એ બધું, અને આ છેલ્લો પેરેગ્રાફ વાંચીને પૂરું કરું છું. એ જે એની મમ્મીએ 20 વર્ષ પહેલા એના હસબન્ડના ડેથ પછી પેઇન્ટિંગ ચાલુ કરેલું ને એમાં એક લેક બનાવી હતી અને અધૂરું રહીને એલિયટ ગુજરી ગયો એટલે એને બધું ઉપર મૂકી દીધેલું. એ અવની પાછું કાઢીને આમ મથતી હતી તો આ પેઇન્ટિંગ પૂરું કરું. And she's standing there wanting to finish the painting, and Nick comes back home with the car. So it's a homecoming. It is also a reunion of the mother and son. જે બહુ સ્ટ્રેન હતું એ બે જણ વચ્ચે એના કારણે. અને નિકનું જે શાંત રસ જે છે જેનાથી આ નોવેલ બહુ સુંદર રીતે પૂર્ણ થાય છે, પેજ નંબર 364-365. It is then that something overwhelming in its magnitude crushes down on Nick, silencing the loop of questions circling his mind, the possibility that he may never find out what happened, will continue to chip and crack and eat away at him forever. That is the death of his father. The nightmares of watching his father, closing his eyes and stepping onto an empty road may never cease. It is like a seed that has been planted, and it is too late to stop it taking root. He understands now why his mother never wanted him to know. He can't even begin to understand how anyone might process the sheer weight of this unrelenting uncertainty, let alone ever lay it to rest. એને પછી ખબર પડે છે કે મારી મમ્મી મને આ લોસ અને આ ગ્રીફ થી શીલ્ડ અને પ્રોટેક્ટ કરવા માંગતી હતી, જે આ નવલકથાના અંતમાં આપણને ખબર પડે છે. And that is the end of this novel. I think I'll be happy if there are some questions. વાહ, बहुत खूब. Thank you, Vipul. ધીરજભાઈ, ચલાવો આગળ. કોઈને કોઈ સવાલ હોય તો અત્યારે પૂછી શકે છે. હું અલાઉ કરું અનમ્યુટ કરવાનું. પ્લીઝ અનમ્યુટ યોરસેલ્ફ if you want to ask anything. Ma'am, it was a brilliant presentation હતું. રેખાબેનને પૂછ્યું છે. રેખાબેન, તમે પૂછી શકો છો અનમ્યુટ કરીને. बहुत सरस. थैंक यू रूपाली बेन, एन्जॉयड वेरी मच. તમે बहुत સરસ રીતે, મેં તો બુક હજી વાંચી નથી પણ હવે વાંચીશ એ નક્કી વાત છે. એક વસ્તુ હંમેશા જ્યારે આવી કોઈ પણ વાત થતી હોય છે ત્યારે મને પ્રશ્ન થતો હોય છે કે હવે ગ્લોબલાઇઝેશનમાં આખી દુનિયા જ્યારે વાઇબ્રન્ટ થઈ ગઈ છે અને ઇન્ડિવિજ્યુઅલ આઈડેન્ટિટી નું ઇમ્પોર્ટન્સ વધી ગયું છે બધે જ, ત્યારે જે કમ્પેરિઝન થયા કરે છે કે અમેરિકન ડાયાસ્પોરા કે બ્રિટન ડાયાસ્પોરા ત્યાંનું કે અમે ઇન્ડિયાનું કલ્ચર, કે એ કમ્પેરિઝન ઘણીવાર કન્ફ્યુઝન ઊભું કરે છે. મને તો કરે જ છે, કારણ કે માહિતી બહુ એમાં ઓછી હોય છે અને ફિલ્ડ થોડું નેરો થઈ જાય છે. એટલે તમારી વાતમાં પણ મેં અમુક વખતે એ સાંભળ્યું એટલે મને થોડું કન્ફ્યુઝન ઊભું થયું. પણ એ આ નોવેલ માટેનું કન્ફ્યુઝન નથી. નોવેલનું તો તમે બહુ જ સરસ રીતે દરેક પાસે આવરી લીધા.
પણ આવી જ રીતે ઇન્ડિયાની કોઈ નોવેલ હોય કે અમેરિકાના કોઈ ડાયસ્પોરાએ લખેલી હોય હમ. તો તમે એને કઈ રીતે જુઓ, આ કમ્પેરિઝન ને એક બાજુ મૂકીને? કમ્પેરિઝનમાં આપણે જે તમે કહો છો ને બે કલ્ચરનું, તો એમાં જે ઇન્ટરમિક્સિંગ, જે ઇન્ટર કલ્ચરલ જે રિલેશન્સ છે ને, એ બહુ સ્વાભાવિક છે. કારણ કે કોઈ દેશમાંથી બીજા દેશમાં જાય એટલે જે હોસ્ટ કલ્ચર છે, એ હોસ્ટ કલ્ચર એટલે જ્યોતિ પટેલ અવનીના માધ્યમ દ્વારા એ જ કહે છે કે આપણે બેલેન્સ તો કરવું જ પડે. ધારો કે નિક છે, તો એ નિક છે ને, એ અંદર એમાં કહે છે કે જ્યારે મને કોઈ વ્હાઇટ પર્સન પૂછે ને કે વેર આર યુ ફ્રોમ, તો એમ કે હું એવું કહું છું કે આઈ એમ ફ્રોમ ઇન્ડિયા. અને જ્યારે હું ઇન્ડિયા આવું ને કોઈ પૂછે તો હું એમ કહું છું કે આઈ એમ ફ્રોમ લંડન. એટલે આ તમે જે કહો છો કમ્પેરિઝન તો નહીં, પણ એક પ્રકારનું એ બેનું જે હાઇબ્રિડિટી છે, જે હાઇબ્રિડ આઈડેન્ટિટી છે, એના કારણે આ થતું જ હોય છે. એ સતત એમાં બતાવેલું છે. હવે તમે જે અમેરિકન ડાયસ્પોરાની વાત કરો છો, તો ધારો કે ઝુમ્પા લાહિરી છે, તો એમની જે નવલકથા છે, તો એમાં બી આ તો આવે જ છે કે સલમાન રશ્દી નું પણ પોતે એક્ઝામ્પલ જ છે કે એ લોકો શું કરે છે કે બીકોઝ ઓફ દેટ હાઇફોનેટેડ આઈડેન્ટિટી, એને જસ્ટિફાય કરવા માટે અને અમુક હદે કુદરતી સલમાન રશ્દી વીએસ નાયપોલને જુદી કેટેગરીમાં મૂકે છે. એ કે વીએસ નાયપોલ આમાં ના આવે એમ, પણ એ પોતાને પાછા ઝુમ્પા લાહિરીને એ લોકોની કેટેગરીમાં મૂકે છે. એટલે તમે જે કહો છો એમાં વેધર કમ્પેરિઝન તમે કહો છો કે આમ ઇન્ટરવોવન તમે કહો છો કે એના તાણાવાણા બે કલ્ચર્સના મિક્સ થાય છે. એટલે ઇન્ટરવોવન તો બરાબર, એ વસ્તુ સમજાય, પણ જ્યારે કમ્પેરિઝન એ પાછી જુદી વસ્તુ થઈ જાય. મને એ થોડું તમારો પ્રશ્ન સમજાયો નહીં, કમ્પેરિઝન વાળો. બે કલ્ચરનું કમ્પેરિઝન જ્યારે થાય છે કે લેખકનું કે લખાણોનું, તમે લખાણોનું જ કમ્પેરિઝન તમે જ્યારે કરો કે અમેરિકાના લખાણો અને ત્યાંના લખાણો યુકેના, હવે અહીંના લોકો જે લખે અને ત્યાંના લોકો જે લખે, બીજી જનરેશન લખે કે ફર્સ્ટ જનરેશન લખે, ત્યારે ઇન્ડિયાના કલ્ચરનો ડિફરન્સ તો બંને માટે સરખો જ છે. અમેરિકાનું કલ્ચર અને યુકેનું જુદું કલ્ચર છે, એટલે એંગલ તો બદલી જવાનો, પણ બંનેનો એંગલ ઇન્ડિયા માટે બહુ બદલતો નથી. હા, બરાબર છે. એટલે જ્યારે એ ત્રણેય કલ્ચરની વાત થાય ત્યારે જ્યારે ઇન્ટરવોવન કરતા કમ્પેરિઝન હોય એવું વધારે લાગે. એટલે આ તો મેં એટલા માટે કહ્યું કે આમાં જે પરબમાં જે ટાંક્યા છે ને મધુસૂદન કાપડિયાને, તો એમણે એમ કે પર્ટિક્યુલરલી અમેરિકન ઇન્ડિયન જે ડાયસ્પોરા છે ને, એમના એટલે ગુજરાતી ડાયસ્પોરાના જે લખાણો, ત્યાં જે નોવેલ્સ લખાઈ છે, એમાં એમણે કહ્યું છે કે આ જે બધા મુદ્દા હોવા જોઈએ કે તમે અમેરિકામાં રહો છો તો તમે અમેરિકન જોડે હળતા મળતા હો, ત્યાંની અમુક વાસ્તવિકતા હોય, એ બધું પણ આવવું જોઈએ, એનું પ્રતિનિધિત્વ લખાણમાં થવું જોઈએ. એ અલગ વાત છે કે એ આમાં થાય છે, આ નવલકથામાં થાય છે કે બ્રેક્સિટની વાત આવે કે મેગન માર્કલની જે કોન્ટ્રોવર્સી હતી એની વાત આવે, એ બધી આમાં એમણે લઈ લીધેલી છે. હા, એ વાત તમારી બરાબર છે, એકદમ બરાબર છે. એવું અહીંયા બહુ ઓછું લખાયું છે, કદાચ લખાયું જ નથી એટલા મોટા પાયે. હા, એક્ઝેક્ટલી. થેન્ક યુ રેખાબેન. કલરવને કઈ કેવું હશે, કેતન રૂપેરાને કઈ કેવું હશે? મહેન્દ્રભાઈ છે. મહેન્દ્રભાઈ છે. શૈલેષભાઈ નો હાથ હતો, શૈલેષભાઈ ને કઈ શૈલેષ દવે છે, મને લાગે છે શૈલેષ દેસાઈ અને નીતા દવે પણ જોડાયા છે, હું માનું. અમે નીતા પણ સાથે હતી જ પહેલેથી. પહેલા તો પંચમભાઈ અને વિપુલભાઈને નો આભાર કે બહુ સુંદર
વક્તા સાથે અને નવલકથાને જોડી આપ્યા અમને. મેં આગળ પણ જુદી જુદી જગ્યાએ મેં કીધું છે કે આમાં તકલીફ એ થાય કે હવે બીજું એક પુસ્તક ખરીદીને વાંચવાનું, તકલીફ ઇન અ પોઝિટિવ વે. અને રૂપાલીબેન બહુ સરસ રીતે તમે નવલકથાની વાત કરી, એના ચેપ્ટર્સની. એટલે it forces us to go and buy this novel. ડાયસ્પોરાની વાત છે એટલે. અને એક નાનકડી ટિપ્પણી કરી લઈએ કે અમે જ્યારે વી આર ઇન કેનેડા, અહીંયા વાંચતા હોઈએ અને વર્ષો થઈ ગયા અહીંયા, ત્યારે બે વસ્તુને ખાલી બે મુદ્દા જ લઉં કે તમે જે ગુજરાતી ભાષા વપરાય ને એને ઇટાલિસાઇઝ ન કરી વગેરેનું, ને એમાં જે શબ્દ વાપર્યો આંસુ છે, આંસુ છે ને, ધોયરી. ધોયરી. હવે અમારે માટે એ બહુ સહજ થઈ જાય, કારણ અમે બહુ સાંભળીએ આ, કારણ કે વી લીવ વિધિન દેટ કમ્યુનિટી ટુ, દેટ ડાયસ્પોરા ઇઝ સો કોમન. એટલે અમે વાંચીએ ત્યારે અમને એ ખબર જ હોય કે આ કે છે, આ લખી રહ્યા છે. એટલે ધ ડિફરન્સ બિટવીન હાઉ વી રીડ હિયર. અને ઇટાલિસાઇઝ ને ડોન્ટ કોટ મી, પણ 30 વર્ષ પહેલાનું લખાણ છે રોહિંગ્ટન મિસ્ત્રીનું, જે પારસી બોલી ને મને એમના ઘણા બધા પુસ્તકોમાં એમણે વાપરી છે, એ હિન્દી વાપરી છે. એ મારા ધ્યાન પ્રમાણે ઇટાલિસાઇઝ કરેલી છે, પણ એની ગ્લોસરી નથી એવી મને પેલી છે. પણ આ ધીસ ઇઝ ધ ન્યૂ ટ્રેન્ડ, અને બહુ સરસ રીતે તમે એને સમજાવ્યું કે જે ભાષાની હાયરાર્કી છે એ વી ડોન્ટ હેવ ટુ બી કોલોનાઇઝડ અગેન ઇન ફોર લેંગ્વેજ. સો વેરી ગુડ પોઈન્ટ. બહુ જ મજા પડી. આભાર. શૈલેષભાઈ, આજે આપણે વાત કરી ને that this is a book which will be sold off British bookstores. So when a British person buys this, તો એમને તો ચેલેન્જ આવવાની છે કે આ શું છે. એ ગૂગલ કરશે તો એમને નહીં મળે ધોયરી. Even I tried it to see if, so I wrote ધોયરી, but I couldn't find the meaning. So this is going to pose a big problem. અને તમે જે વાત કરી ને કે આ રોહિંગ્ટન મિસ્ત્રી, તો એ પોઈન્ટ એટલે છે ને આ આઈડેન્ટિટી એસર્શન નો ભાગ છે. that you want to assert your identity, and therefore even if you are in the UK, you will insist on, either speaking or writing. તમે કહો છો જેમ સર્કલ્સમાં, ઘરમાં આપણે આપણી ભાષા બોલીએ અને આપણી ભાષામાં વ્યવહાર કરીએ. એટલે રશદીએ એવું કહ્યું કે આ જે ડાયસ્પોરિક આઈડેન્ટિટી છે કે એમાં ભાષાને આપણા પર્પઝ માટે રીઇન્વેન્ટ કરવી પડે. એટલે એમણે ઇંગ્લિશના સંદર્ભમાં કહ્યું છે કે તમે બીજા દેશમાં જાઓ, ઇંગ્લિશ સ્પીકિંગ કન્ટ્રીમાં તમે જાઓ, ખાસ કરીને ઇંગ્લેન્ડમાં તમે જાઓ, તો યુ હેવ ટુ માસ્ટર ઇંગ્લિશ if you want to make a good living there. But then because you are a hyphenated identity, you also need to reinvent the language. I think she has reinvented the language because she wants to be a writer. That is, she wants to take it up as a profession. એટલે મને એ બહુ ગમ્યું એ વાત, અને તમારી વાત બિલકુલ સાચી છે. થેન્ક યુ સો મચ. Kalrav, you might have something to say. મહેન્દ્રભાઈ કંઈક કહેતા હતા, સોરી. થેન્ક યુ રૂપાલીબેન, બહુ સુંદર રીતે તમે વાંચન કર્યું આ પુસ્તકનું. અને તમે જે પુસ્તક, મેં તો નથી વાંચ્યું, પણ તમે જે વાંચીને તમે જે ચિત્ર રજૂ કર્યું, ચિત્ર કરતા વધારે જે મિરર ઇમેજ આપ્યો તમે, એ બહુ સચોટ લાગ્યો. અને એ પરથી સાંભળનારના મનમાં એક એવું ચિત્ર આવે કે અવની કે જ્યોતિ એ પોતાનું એક આઈડેન્ટિટી, સખત આઈડેન્ટિટી રજૂઆત કરવા માંગે છે કે જે અત્યાર સુધીના ડાયસ્પોરાની અંદર બહુ ઓછું જોવા મળે. જે ડાયસ્પોરાની જે બધી વાર્તાઓ હોય છે એની અંદર કાં તો ભારતના સંસ્કૃતિનું જે ગુમાવી છે એનું રોદણું હોય, કે પછી અહીંયા જે વર્ણશંકર ટાઈપનું જે વિચારધારા ઊભી થતી જાય છે એ બાબતના રોદણા હોય છે. પણ એને સ્વીકારવાતું નથી હોતું. જ્યારે અહીંયા આ વસ્તુ
એમને પોતે મક્કમ રીતે કે ભાઈ હું ગુજરાતી છું, હું બ્રિટિશ છું, હું આ દેશમાં જન્મી છું અને કોઈ ભેદભાવ વગર જ હું આ દેશની છું. અને એ રીતે એમને પોતાની આખી બધી વાર્તા અને બધું જે એમને જે અનુભવો અને બધા જે જોયા એ એમને રજૂ કર્યા. પછી એની અંદર ભાષાનું મિશ્રણ થઈ જાય કે તો એ બહુ સુંદર રીતે રજૂ કરી છે કે જેથી પોતાની આઈડેન્ટિટી આપણે કે અમે આ રીતે બોલીએ છીએ, અમે આ રીતે જીવીએ છીએ અને અમે આ રીતે બીજા સાથે વર્તીએ છીએ. અને એ જે રજૂઆત કરી છે એ બહુ સુંદર રજૂઆત કરી. તમે એનું બહુ સુંદર એક મિરર ઇમેજ આમાં રજૂ કર્યું. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ સો મચ. એક સ્લાઇડ છે ને મહેન્દ્રભાઈ, એમાં એમનું ઇન્ટરવ્યુનો એક મેં ભાગ મૂકેલો છે, આપણે ડિસ્પ્લે નહીં કરીએ સ્લાઇડ. એમાં એમણે એવું જ કીધું કે અત્યાર સુધી એમ કે કોઈ બધા એવું કહેતા હતા કે જ્યારે રેખાબેનને પણ આ સાંભળીને ગમશે કે બ્રિટિશ જે નવલકથાઓ લખાય એમાં આપણું પ્રતિનિધિત્વ ક્યાંય હોતું નથી અને જોઈએ એવું હોતું નથી. So I had to pick up the pen and write this. So it's not only my story, but it's also the story of all the Gujarati British or British Gujarati people. અને કે મને કેટલા લોકોએ ફોન કોલ કર્યું ને મને જાણ કરી કે અરે આ તો જુદા જુદા ભાગોમાં રહેતા હોય, આ તો મારી વાર્તા છે, આ તો મારી વાર્તા છે. She says I feel very happy. તમે જે કહ્યું ને કે રિપ્રેઝન્ટેશન બહુ સરસ એમણે કર્યું છે અને બહુ સુંદર રીતે રજૂઆત કરી છે અને વેરી નાઇસ. થેન્ક યુ. થેન્ક યુ. કેતનભાઈ, તમારે કઈ કહેવાનું છે? બસ ખૂબ મજા આવી, સરસ આનંદ થયો. હવે ખબર નથી આ પ્રશ્ન કાં બધા માટે છે અથવા આપણે બધા એ પ્રશ્નના જવાબની શોધમાં છીએ એવું માનીએ. દાખલા તરીકે પરબનો જે ઉલ્લેખ કર્યો રૂપાલીબેન, મધુસૂદન કાપડિયાને ટાંકીને કે આટલું હલો આટલું આ ડાયસ્પોરા સાહિત્યમાં જોવામાં આવતું નથી અને એ આ નવલકથામાં જોવા મળે છે. તો શું વાત કરે છે? એમણે એવું નથી લખ્યું. એમણે તો જે અમેરિકન ગુજરાતી ડાયસ્પોરાના લેખકો માટે લખ્યું છે. હા, એ સમજી ગયો. બસ એટલે જ કહું છું કે જે યુકે નું ડાયસ્પોરા લિટરેચર છે અને અમેરિકાનું ડાયસ્પોરા લિટરેચર છે, બરાબર છે. તો અમેરિકામાં કેટલુંક એ જોવા નથી મળતું જે યુકેમાં જોવા મળે છે. તો વાત એ છે પર્ટિક્યુલરલી આ નવલકથામાં આ એકમાત્ર બિલકુલ બરાબર છે આ જ વાત. એટલે વાત એ છે કે એ જે નથી લખવામાં આવતું તો શું એ જઈને છુપાવવામાં આવે છે કે અજાણતા એ વિગતો રહી જાય છે? જો જઈને છુપાવવામાં આવે છે તો એવું શા માટે છે? અને અજાણતા રહી જાય છે તો શું અમેરિકાના ડાયસ્પોરા લિટરેચરની એ સેન્સિટિવિટી કે ઓબ્ઝર્વેશન જે કંઈ હોય એ ઓછું છે? શું છે એમાં ભેદ ક્યાં પકડાય છે કોઈ? હું નથી માનતી કે સેન્સિટિવિટી ઓછી હોય, કેમ કે તો આ તો લિવ્ડ એક્સપિરિયન્સ છે ને, એ જે પોતે જીવે છે. એટલે આપણે જે ઇન્ટર કલ્ચરલ રિલેશન્સ અને જે વ્યવહાર છે એ બી એ લોકો કરે જ છે, પણ ચહીને નથી લખતા. પ્રશ્ન એ છે તો ચહીને નથી લખતા એનું શું? એટલે જ મેં કહ્યું કે આ બધા માટે પ્રશ્ન છે, આપણે ઉપસ્થિત છીએ બધા માટે. કોઈ જો આમાં આગળ વધ્યું હોય, વિચારવાનું થયું હોય, જોવાનું થયું હોય, ચર્ચામાં આવ્યું હોય ભૂતકાળમાં, તો ચહીને નથી લખાતું તો શું કારણ હોય છે? જ્યોતિ પટેલે અવની પટેલનો જે આખો સ્ટેન્ડ છે ને, કે અવની પટેલ બી એમાં પોતાની આઈડેન્ટિટી જે રીતે બતાવે છે ને, કશું બોલવામાં કે વ્યક્ત કરવામાં છુપાવતી નથી. એટલે જ્યોતિ પટેલે કહ્યું ને કે આઈ વોન્ટેડ ધ ગુજરાતી કમ્યુનિટી ટુ ફીલ અનકમ્ફર્ટેબલ. એટલે એમણે આ મુદ્દા she is bold enough to tackle those issues and bring them to the forefront, કે આમ આગળ કરવા, એ ફોરગ્રાઉન્ડ કરવા માટે એ તૈયાર છે. એમણે એવું કીધું કે મારે આ બુકના વેચાણમાં મને કોઈ રસ નથી. કેતનભાઈ, તમારો પબ્લિકેશન વાળો મુદ્દો છે, કારણ કે જો એવું લખે તો કદાચ વેચાણને અસર કરે. તો એમણે કીધું કે મારે તો મારું પેશન છે રાઇટિંગ. I am not worried about the sales of the book, and therefore she has dissected and laid bare, પોસ્ટમોર્ટમ કરીને જેમ કેવું આંતરડાને બધું ખુલ્લું કરી નાખ્યું છે, એવું એમણે બહુ હિંમતથી કર્યું છે અને જાણી બુજીને કર્યું છે.
એટલા માટે કે એમને માર્કેટેબિલિટી કે એના સાથે એમને લેવા દેવા નથી. She doesn't want to be considered a very nice, polite, gentle woman writer. બરાબર. કારણ કે આમાં જે નવી પેઢી છે ને કેતનભાઈ, એ જે બધા કસ વર્ડ્સ વાપરે છે ને, 4 લેટર વર્ડ્સ, એ બધું ખુલ્લે આમ બધું લખેલું છે. આવું તો ઘણું બધું છે, મેં વાંચ્યું નથી કેમ કે બધા વડીલ છે. બરાબર. એટલે એમાં જો 2 શબ્દ હું કહી શકું તો મારો અભિપ્રાય એવો છે કે એવું નથી કે બોલ્ડ લેખકો નથી કે ગભરાય છે કે ચાઈને છુપાવે છે કે ચાઈને લખે છે, એવું નથી. ગુજરાતી કોમ્યુનિટીને અનકમ્ફર્ટેબલ કરવા માટે અહીંયા બાબુ સુથાર જે ભાષા વિજ્ઞાની છે ઘણું લખે છે. હવે એમાં એ લખે છે મોટે ભાગે ગુજરાતી લોકોનું લખે છે, અમેરિકાનું નથી લખતા બહુ. પણ મને મારું ઓબ્ઝર્વેશન એવું છે કે આપણે જ્યારે પોતે રેસિસ્ટ હોય ને ત્યારે બીજાને વધારે રેસિઝમ દેખાય. આપણામાં ઓછું હોય તો આપણને બીજામાં પણ ઓછું દેખાય. એટલે મને ઘણીવાર આપણી ગુજરાતી કોમ્યુનિટી અહીંની કોમ્યુનિટી કરતા વધારે રેસિસ્ટ લાગતી હોય. એમાંય પાછા વર્ગભેદ હોય કે તમે કઈ જ્ઞાતિના, તમે પટેલ છો, તમે શાહ છો, તમે કઈ જ્ઞાતિના. એટલે એ બધું લખાણ જ્યારે મૂકીએ ને ત્યારે જે રીતે રિસીવ થાય છે ને એમાં વિપુલભાઈ જેવા બહુ જ ઓછા મળે છે કે જે એઝ ઇઝ રિસીવ કરે કોઈ પણ જાતના જજમેન્ટ વગર. એટલે પછી રાઇટર્સને કોઈ લખ્યું હોય તો પણ પબ્લિશ કરવામાં તો રસ બહુ રહેતો જ નથી. સાચી વાત, મારો અભિપ્રાય છે. એટલે જ્યોતિ પટેલ પોતે પણ એવું કહે છે રેખાબેન કે એમને બહુ જ ખરાબ, એમાં બધું બહુ જ વર્ણન છે કે એમને બહુ જ રેસિસ્ટ અનુભવો એટલા બધા થયા છે કે ના પૂછો ને વાત. એકચ્યુઅલ લાઈફમાં નવલકથામાં અગ્નિને થાય એ જુદા છે, પણ એમને પણ થયેલા છે. અને એમને પૂછ્યું કે તમે કહો છો તો પછી આ ગુજરાતી કોમ્યુનિટીમાં હમણાં તમે જે વાત કરી તો એમણે કીધું કે ત્યાં રેસિઝમની પાછળ છે ને કાસ્ટિઝમ છે. તમે હમણાં ના કીધું તમે કેવા, એટલે એ કાસ્ટિઝમ બહુ મોટો ભાગ ભજવે છે. અને આમાં જે અગ્નિ ઋગ્વેદી છે ને એ પોતે પોતાની દીકરી છે ને કહે કે તું કાળી, ડાર્ક ડાર્ક, વેરી ડાર્ક એમ કરીને જ્યારે યુનિવર્સિટીમાં ભણવા જાય છે તો આ બધું કહે છે ભાઈ જોજે, સંભાળજે, આ છોકરાઓ જોડે બહુ આમ છે તેમ છે, તો જો તો કઈ આવું તું પ્રેગ્નન્ટ થઈ જઈશ તો તારું બાળક થશે તો તારા બાળકનો કલર તો વિચાર કર, તું તો યુ આર વેરી વેરી ડાર્ક સ્કિન અને પેલો વ્હાઈટ હશે બ્રિટિશ. તો મને તરત મેગન માર્કલનું આખું યાદ આવ્યું કે જે બકિંગહેમ પેલેસમાં આખી જે કોન્ટ્રોવર્સી થઈ હતી કે વોટ વિલ બી ધ કલર ઓફ ધ ચાઇલ્ડ ઇફ એન્ડ વેન મેગન માર્કલ હેઝ અ ચાઇલ્ડ. એટલે તમારી વાત બહુ સાચી, પોતાના મનમાં હોય એ થાય છે પ્રતિબિંબ. કેતનભાઈ, was કેતનભાઈ satisfied? કેતનભાઈ આનંદ થયો, થેન્ક યુ. હું તો વિક્રમને કહું કે એ કઈ કે, કારણ કે એ પોતે લેખક તો છે જ. Thank you, Vipulbhai. Marokhali, I mean, I loved the conversation, and of course, it was very insightful and fascinating. And I mean, I could kind of like not only connect dots, but also think through the themes and the narration that was kind of like captured very nicely. પણ વારંવાર મને એક પ્રશ્ન એ અવશ્ય થાય છે કે the way how we were, I mean, આપણી જે ગ્લોરી હતી સારી ખરાબ, but it was our history. And given the way in which the diaspora is now not only acting but also in some ways enabling dangers and also posing dangers. So how do we in this scenario come together or perhaps not only coexist but also co-develop the ideals that are now increasingly becoming lost in the present current discourse, and how do we revive
especially in the diasporic culture and diaspora ni andar. I would really love to hear your views about it. Kalrav bhai, this is a very relevant question, also very painful to answer, because we read in the newspapers, and it is often discussed in circles how the results of the elections in India are influenced the most by the diasporic community. The larger Indian diasporic community and the Gujarati community, of how well planned campaigns and plans are made to see that a particular party is benefited and that the outcome of the election is in favor of a particular party. So you would see, when we have elections in India, leaders of political parties, either directly or through their emissaries, do most often, engage with the diasporic communities in other countries in a very Right. big way, and very public way. So this is one thing. The second thing is, as I talked about this, the white supremacist theory, we know what happened in Capitol Hill, and we know what happens everywhere. It's happening in our country at a very different level. For example, the way Dalits are being traumatized in our country. So the supremacist business has crept in such a big way that when we see elected leaders of various countries these days, they're all right-wing, rightist leaders. Now, this is very worrying because, scholars and thinkers have been worried about what is going to happen to democracies around the world. That in most cases, they are democracies in name, but functionally, they are not. So this is one thing, that this is where it has reached. Whether there is a way forward, like you are saying, whether we can coexist, goes back to what Vipulbhai said, the loss of humanity. You see, when we want to coexist, there has to be compassion, there has to be mutual respect, human respect for each other. That we are now living in a world which is getting increasingly divisive. Just to give a very I don't mean any injury or any harm or anything, but off the cuff, an immediate example that comes to my mind is, when it, as Nimola's poem, it says, then they came for us. The division, larger divisions narrowing down, it can come down to two sects of the same religion. That is how bad it can get when you start dividing and dividing and dividing further. Now, that is the trend, which is the common trend. Personally, I have always been a votary of peace and of love around the world. I keep saying, why should there be any divisions at all? But it's a tall order, and it is like each one of us has to see, the mindsets are changing drastically. Mindsets. Right. What do I tell you about? I know what's happening in my country, so people across the world would be able to say what's happening in their respective countries. The toxicity of hate has infiltrated into the veins of society to such an extent. We have poems and other things invoking Gandhi Bapu and saying, where are you, and what would you say to what is happening? Personally, I feel very pain, because I'm a very sensitive person. But I think each one of us has a duty to do. If we are sensitized, we need to go further and sensitize people. Take the risk of being
termed as whatever, pontifical, if I may use that term. Right. I don't know, Kaldrabhai, what do you have to say? No, I think you have said it very nicely and very eloquently, I must say, first of all. And of course, I do share the sensitivity aspect of it that you rightly pointed out, because it's incredibly disheartening and yet kind of uninspiring, the way in which the diasporic trends are happening and also unfolding and unleashing all sorts of racism, violence, and the kind of polarization that we see. That is true. But I mean, it often comes to my mind that given the way in which we are, or at a time when this all is happening, how important is to bring back the idea of the real Gujarati Asmita, and how do we then not only look forward, but also at the same time heal communities and try to, because of course that healing is ongoing and it seems unlikely that it's going to happen anytime soon, though not me being incredibly pessimistic. But in that way, how do we revive, to use it simply, the word, the polarization that we are seeing, and most importantly જે ગુજરાતી અસ્મિતા છે આપણે એને કેવી રીતે એક સારી ઓળખાણ આપીએ, given the way in which, or at a time where we are into this catastrophe. You see, in the novel, in two places, one is this girl Alice, who is Nick's batchmate, and there's Rajvi, who is his cousin. And when they talk about her dad's hostility towards Eddie, they say that, what do we make of this? And she says, I think we are going backwards. And then Papa burns when the boys, they scratch Nick's car in a very racist, vengeful way. Papa Burns says, oh my God, is that the truth behind these scars on the car? Then he says, I thought we left it behind in the 80s. So, you also said that you don't want to sound pessimistic, nor do I. But there is a tone of resignation, no, in what they are saying, because we are saying it in a very shaky voice. We are not able to say it with great. So I feel, and then when there is another reference to St. George's flag, and this girl Alice and Nick, they look up the internet to find out the difference between nationalism and patriotism. Kaldrabhai. So when you talk of Gujarati Asmita, it would mean different things when we look at the Gujarat as a region, Gujarat within India, and Gujaratis matlab within India, outside of Gujarat, and across the world. So like you have Agni Trivedi, Rigvedi, she's stuck in the rut regarding certain things. That she's not open-minded, as Rekhaben pointed out. No? She's very racist in her mind. So it's all to do with the mindset. Now, this what you are saying, Gujarati Asmita, could also result in a very converse manner into parochialism. Parochialism, regionalism is it becomes very narrow. So in our country, for very obvious reasons, Gujarati Asmita is being sort of, what should I say, flaunted at the national level and at the international level. But then there is a political ring to it, Kaldrabhai. Right. Because the Asmita would be alienating, exclusive,
but it has to be an asmita which is inclusive. Asmita can be both ways, but if it is exclusive, then there's no point. So if the asmita is inclusive, then it hits two birds with the same stone. But for that, you need a very, very, open-minded, large-hearted attitude and total farewell to misplaced notions of asmita. Just as we say that nationalism, when it lapses into jingoism, is no good. So that asmita, that we are the best, we are superior, it shouldn't take that turn. Right, right. Thank you. Thanks a lot. That silence was quite unnerving, Kalrambhai. I hope. No, no, absolutely not. I think I could not agree more with you on that. And Yeah. that silence was actually, in a way, showing solidarity of what you said, rather than perhaps provoking other thoughts. So I absolutely agree with you. Okay, thank you so much. But we can take the conversation forward. You can take my email and we can talk. Absolutely, I would love to do that. Yes, so Thanks would a I. lot. Thank you, Kalrambhai. થેન્ક યુ કલરભાઈ, થેન્ક યુ રૂપાલભાઈ. હવે જો કોઈને કોઈ સોરી મેમ મને લાગે છે હવે આપણે પંચમભાઈને જ કહીએ. કહીએ, યા પંચભાઈ તમે સમાપન તરફ લઈ જાઓ. બહુ સરસ સાંભળ્યા જ કરીએ, સારું ચર્ચા વિચારણા ચાલી. પણ મારે તો ખાસ કહેવું જોઈએ કે સાહિત્યના વર્ગમાં બેઠા હોઈએ એવી અનુભૂતિ થઈ રૂપાલીબેન. યસ, તમે એ પ્રકારનું અમને આખી ડાયસેક્ટ કરીને વાત કરી, કેટલા જુદા જુદા પાસાઓ નવલકથાને ખોલી આપ્યા, એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. તમે ખૂબ ઊંડો અભ્યાસ કર્યો અને અમને બધાને પણ એ અભ્યાસ કરાવ્યો, અને એમનો આનંદ આપણે ગુજરાતી સાહિત્ય અકાદમીમાં જે પ્રકારનું પ્રવચન થવું જોઈએ એ પ્રકારનું પ્રવચન થયું અકાદમીના મંચ પરથી, અમારું સૌભાગ્ય. ખૂબ ખૂબ આભાર. જે મિત્રો જોડાયા એ બધાનો આભાર. અને નીરજે જે ટેકનિકલ બાબતોનું ધ્યાન રાખ્યું છે અને સરસ ટૂંકમાં પરિચય આપ્યો, એ માટે નીરજનો પણ ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર એઝ ઓલવેઝ વિપુલભાઈનો, કે આવા પુસ્તકો અને આવું શોધી આપે છે આપણને, અને આ રીતે આપણને આ બાબતે વિચારતા રાખે છે. તો વિપુલભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ચાલો ફરી મળીએ છે. હવે મળીશું આવતા મહિને પહેલા શનિવારે જાન્યુઆરીના, અને એની વિગતો તમને ઈમેલમાં મળશે. 6 જાન્યુઆરી. ચાલો, આવજો. 6 જાન્યુઆરી વાર્તા વર્તુળ. હવે તો એની માહિતી મારી પાસે નથી અત્યારે તો, પણ એની ઈમેલમાં મળશે તમને બધાને. ચાલો, ટેક કેર.